जय गोपीजन वल्लभ गिरिवरधारी। जय गोपीजन वल्लभ गिरिवरधारी। यशोधनन्दन व्रज जनरञ्जन यमुना तीरावनचारी। हरे कृष्ण एवरीवन। हरे कृष्ण डॉक्टर कृपाली जी, मार्गी जी, मीरा माता जी, मोनाधारिया माता जी, नैना माता जी, पूजा माता जी, रिद्धि माता जी, वर्षा पटेल माता जी एंड विशाल रावल प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। તમારું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નોંતુર મંગળુરુના પતિથી. તો આપણે રિવાઇઝ કરીશું ચેપ્ટરના છે 1 થી હવે 18માં ચેપ્ટર સુધી આપણે આવી ગયા છે. અધ્યાય 18. તો નામ બતાવો. ચલો, પહેલું અધ્યાય કયું છે? ન્યુ પાર્ટિસિપન્ટ જે છે એ બોલશે તો મને વધારે આનંદ થશે. हरे कृष्णा। हरे कृष्णा चैप्टर 1 कયું છે? अर्जुन विषाद योग। अर्जुन विषाद योग. यस, कुरुक्षेत्रની રણભૂમિમાં સૈન્યનું નિરીક્ષણ. બીજો જે અધ્યાય છે કયું છે? ગીતાનો સાર માતાજી. ગીતાનો સાર. યસ, ખૂબ સરસ. આગળના ત્રીજો ગીતાનો સાર અથવા તો સાંખ્ય યોગ. યસ, બંને નામ છે. ત્રીજો અધ્યાય કર્મયોગ. કર્મયોગ. ચોથો કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એ તો 5મો અધ્યાય છે. ફરીથી જ્યારે કર્મયોગ આવે. ચોથા અધ્યાયમાં ભગવાન આપે છે દિવ્ય જ્ઞાન. પાંચમો જે તમે કહો છો ફરીથી કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. અને છઠ્ઠો કયો હતો? ધ્યાન યોગ. ધ્યાન યોગ, જે આપણે અથવા તો અષ્ટાંગ યોગ વિશે ભગવાને આપણને બતાવ્યું હતું. પછી 7મો જ્ઞાન યોગ. હરે કૃષ્ણ. યસ, અથવા તો પરમેશ્વરનું જ્ઞાન. ભગવાન જે છે જ્ઞાન આપે છે. 8મો કયો છે? 8મો અધ્યાય માતાજી ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. 9મો રાજ વિદ્યા રાજગુહ્ય યોગ. યસ, અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન, જ્યાં ભગવાન આપણને આપે છે ગુહ્યતમ જ્ઞાન આપે છે. કયું હતું ગુહ્યતમ જ્ઞાન? જે 9મા અધ્યાયમાં આપણે સતતમ કીર્તયન્તો મામ. હા, તો કરવાનું શું છે આપણે? સતત એમની ભક્તિ કરવાની, કીર્તન કરવાનું, જપ કરવાના, નમસ્કાર કરવાનું. કોનું? શ્રી કૃષ્ણ ભગવાન. હા, એ ખૂબ ક્લિયર હોવું જોઈએ આપણા માઇન્ડમાં. જી માતાજી. ભગવાન શ્રી કૃષ્ણનું ભગવાને કીધું છે. અને અનન્ય ભક્તિ વિશેનું જે જ્ઞાન છે, ગુહ્યતમ જ્ઞાન, એ ભગવાન 9મા અધ્યાયમાં આપણને આપે છે. અનન્ય ભક્તિ એટલે પણ આપણે જોઈ ગયા હતા. અનન્ય ભક્તિ એટલે ભગવાન એમના સિવાય બીજા કોઈ નહીં, એમની જ. ભગવાન કૃષ્ણ મૂળને પાણી આપીએ આપણે તો બધાને જે છે પોષણ મળી જાય છે ને. પછી પાંદડાઓને અલગથી આપણે પાણી આપતા હોઈએ છીએ, એની કોઈ આવશ્યકતા રહેતી નથી. આગળના કયા અધ્યાય હતા? 10મો. મિનિટ રાખવાનું કે મિનિટ રાખવાનું? 10મો અધ્યાય કેવો હતો? વિભૂતિ યોગ. હરે કૃષ્ણ. વિભૂતિ યોગ. અને એક વિભૂતિ જે ભગવાને આપણને બતાવ્યું હતું 10મા અધ્યાયના 25મા. કઈ વિભૂતિ બતાવી હતી?
જે આપણે રોજે કરીએ છીએ ને, કયું યજ્ઞ કરીએ છીએ? યજ્ઞ નામ જપ યજ્ઞસ્મી માતાજી. નામ જપ યજ્ઞસ્મી. જપ યજ્ઞ વિશે ભગવાને આપણને બતાવ્યું હતું ને 11મો અધ્યાય. વિશ્વરૂપ દર્શન યોગ. હા, એટલે તો વિશ્વરૂપ દર્શન યોગ. ભગવાને કરાવ્યા હતા. પછી 12મો અધ્યાય ભક્તિ યોગ. ભક્તિ યોગ. ભગવાને હરે કૃષ્ણ. ભક્તિ યોગ 12મો અધ્યાય ભક્તિ યોગ. ભક્તિ યોગ. ભગવાન કેટલા કૃપાલુ છે. અલગ અલગ સ્ટેજીસ આપણને ભક્તિના આપે છે. 12મા અધ્યાય. પછી 13મો અધ્યાય કયું હતું? ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ અથવા તો પ્રકૃતિ પુરુષની ચેતના. 14મો ગુણત્રય વિભાગ યોગ. ગુણત્રય વિભાગ યોગ. યસ. પછી 15મો પૂર્ણ પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ. 16મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. દેવાસુર 17મો હતો કાલનો. 16મો કયું હતું? આસુરી યોગ તથા આસુરી ગુણો. ભગવાનના ધામમાં જવું છે. ભગવાનના ધામના વર્ણન જયારે 15મા અધ્યાયમાં ભગવાને કર્યું, તો ધામમાં જવા માટે એવા ગુણો તો હોવા જોઈએ ને. તો ભગવાને દૈવી ગુણો બતાવ્યા અને આસુરી ગુણો પણ બતાવ્યા. તો દૈવી ગુણો આપણે જોયું હતું કે આપણું જે યુદ્ધ ભૂમિ કઈ છે, તો આપણા માઇન્ડમાં જ પ્રતિક્ષણ યુદ્ધ ચાલી રહ્યું છે, દૈવી ગુણો વર્સેસ આસુરી ગુણો. તો આટલા બધા ગુણો જયારે ભગવાને બતાવ્યા છે, તો એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની હતી. એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની છે. અભયમ, પછી સંશુદ્ધિ, શુદ્ધિકરણ માટે, પવિત્રતા માટે, પછી તો સરળતા. આ બધા એક એક ગુણની એક એક દિવસ પ્રેક્ટિસ કરવાની છે. બોર્ડ ઉપર લખી નાખવાનું. આજે કયું ગુણ છે? આજે અભયમ ગુણની પ્રેક્ટિસ. પછી કાલે સહનશીલતા, સહિષ્ણુતા. આવું કરવાનું છે. 12મા અધ્યાયમાં પણ ઘણા બધા ગુણો ભગવાને બતાવ્યા હતા. ત્યારે આપણે ચર્ચા કરી હતી ને. કરવાનું શું છે આપણને? આસુરને કેવી રીતે પરાસ્ત કરી શકીશું આપણે? આપણા અંદર જ જે આસુરી ગુણો છે. પરમ દિવસના અધ્યાયમાં આપણે ભણી ગયા છીએ ને. આપણી ઇન્દ્રિયોને પવિત્રતામાં પૂરવી. યસ માતાજી. આપણી ઇન્દ્રિયોને ભગવત સેવામાં પૂરવી. હા, ભગવાનની સેવામાં આપણી ઇન્દ્રિયોને આપણે પરોવી દઈએ. ભગવાનની ભક્તિમય સેવા કરીશું. ભગવાનના પવિત્ર નામનો જપ કરીશું. તો પછી શું થશે? ઓટોમેટિકલી બધા ગુણો છે એ ધીરે ધીરે ડેવલપ થવા માંડશે. અને શુદ્ધિકરણની પ્રોસિજર છે. આપણે વાત કરી હતી ને, આજે નામ જપ કરીએ છીએ તો ખૂબ ફાસ્ટ શુદ્ધિકરણ આપણું થતું જાય છે. પછી કાલનો અધ્યાય જે પ્રભુજીએ હમણાં કીધું, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, અને આજનો અધ્યાય આવી રહ્યું છે, જે આપણું આજ જે જ્ઞાન યજ્ઞ છે એ પૂરો થવામાં છે. 18મો અધ્યાય કયું છે? મોક્ષ સંન્યાસ યોગ. શ્રી રાધા ગોવિંદના આશીર્વાદથી આપણે આ યજ્ઞ છે, જ્ઞાન યજ્ઞ, એ પૂરો થવામાં છે. અને આ બેચ આપણે સક્સેસફુલી કમ્પ્લીટ કરવાના આરે છીએ. તો શ્રી રાધા ગોવિંદજીને ધન્યવાદ કરીએ, એમના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજીને વંદન કરીએ. પરમ પૂજ્ય જયપ્રકાશ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નાવનેશદાસ પ્રભુજીને વંદન કરી આજના આ સેશનની મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનતિમિરાંધ્યસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप खुदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, सद्गुरु देव की जय, ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय। हरे कृष्णा। हरे कृष्ण माताजी। हरे कृष्णा। खूब खूब स्वागत છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગળુર અતિથિ। શરૂઆત કરીએ આજના અધ્યાયની, અધ્યાય 18 મોક્ષ સંન્યાસ યોગ। તો આપણે જેમ જોયું હતું ને કે આમ તો બીજા અધ્યાયમાં છે ભગવદ ગીતા છે એ પૂરી થઈ જાય છે। શું કામ? તો અર્જુનજી જે 5 કારણો બતાવ્યા હતા કે યુદ્ધ ન કરવાના, ભગવાન છે 5 કારણોના ઉત્તર આપી દે છે। તો ત્યાં જ આમ તો ભગવદ ગીતા પૂર્ણ થઈ જાય ને બધું જ ઝાંખી જે છે આખી ભગવદ ગીતામાં જે જે જ્ઞાન આપવાના છે એની ઝાંખી પણ ત્યાં આપી દીધી હતી। પરંતુ ફરીથી અર્જુનજીને પ્રશ્ન થાય છે, અર્જુનજી આપણા માટે પ્રશ્ન પૂછે છે અને ઉત્તર આપે છે ભગવાન। તો એટલા માટે જ આ ભગવદ ગીતા છે એની મોક્ષ સંન્યાસ યોગ સોરી એની ભગવદ ગીતા છે એની ગ્રંથરાજ કહેવામાં આવે છે। તો એવી જ રીતે જે આજનો અધ્યાય છે ને મોક્ષ સંન્યાસ યોગ, અહીંયા પણ શું છે તો કન્ક્લુડિંગ ચેપ્ટર છે। એટલે બધું જેમ બીજા અધ્યાયમાં રિવાઇઝ થઈ રહ્યું, બીજા અધ્યાયનું જ બાકી બધું ડિટેલ આપણે જોયું। તો અત્યાર સુધીમાં એટલે કે 17 ચેપ્ટર સુધીમાં જે આપણે જોઈ ગયા છીએ એનું જ અહીંયા એક આપણને થશે કે બધું રિવાઇઝ થઈ રહ્યું છે, કારણ કે કન્ક્લુડિંગ ચેપ્ટર છે આજે ચેપ્ટર છે આજનું। શરૂઆત કરીશું આજના અધ્યાયની। શરૂઆત થાય છે અર્જુનજીના પ્રશ્નથી। અર્જુનજી ઈચ્છા કરે છે કંઈક જાણવાની। અધ્યાય 18 શ્લોક નંબર 1। સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન। અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ યોગ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું। અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ જે છે એના વિશે પણ જાણવા ઈચ્છું છું। તો બે શબ્દોથી અહીંયા અર્જુનજી સંબોધી રહ્યા છે શ્રી કૃષ્ણને। એક તો છે કેશી નિષૂદન। કેશી નિષૂદન એટલે શું કામ અહીંયા કેશી નિષૂદન કરીને બોલાવી રહ્યા છે? અને ઋષિકેશ એટલે શું જણાવો? કેશી નામના રાક્ષસને માર્યો તો કદાચ એટલું। હા, એટલે કેશી નિષૂદન। કેશી અને ઋષિકેશ નો અર્થ? ઋષિકેશ એટલે સર્વ ઇન્દ્રિયો પર વિજય મેળવનાર। તો બધાની આપણે બધાની ઇન્દ્રિયોના જે સ્વામી છે એ છે શ્રી કૃષ્ણ, એટલે ઋષિકેશ કરીને બોલાવી રહ્યા છે। અને કેશી નામનું જે દૈત્ય હતું અહીંયા પિક્ચરમાં પણ આપણે જોઈ રહ્યા છે, તો એક વિશાળ ઘોડાના રૂપમાં એ દૈત્ય છે એ આવ્યું હતું। અને ભગવાન જયારે એના સાથે યુદ્ધ થાય છે પછી ભગવાન એક મુષ્ટિ પ્રહાર કરે અને એનો સંહાર કરી દે છે। તો પહેલા પણ અર્જુનજી બોલાવ્યું હતું ને, તો આમ ફરીથી કહી રહ્યા છે કે હજી પણ જે થોડોક શંકા જે છે, શંકાના ઘોડાઓ જે મારા મનમાં છે, તો એનું તમે જેવી રીતે આ કેશી દૈત્યનો સંહાર કર્યો જે ઘોડાના રૂપમાં હતું, તો મારા મનમાં પણ જે શંકાઓના જે ઘોડાઓ છે એનું પણ તમે સંહાર કરો ને ભગવાન। એટલા માટે કેશી નિષૂદન અને ઋષિકેશ। અને આ જે જ્ઞાન છે ને ભગવાન એ તમે આપી તો રહ્યા છો, અત્યાર સુધીમાં આટલું બધું જ્ઞાન આપ્યું છે, એ ક્યારે સમજી શકીશું? જ્યારે તમે કૃપા કરશો। તમે ઇન્દ્રિયોના સ્વામી છો, તમારી જો ઈચ્છા હશે તો આ જ્ઞાન મારી સમજમાં આવી જશે। એટલા માટે ઋષિકેશ કહીને અહીંયા બોલાવી રહ્યા છે। તો અહીંયા પૂછે શું છે તો સંન્યાસ જે છે, સંન્યાસ જો 4 આશ્રમ હોય છે, વર્ણાશ્રમ વિશે બધાને ખ્યાલ હોય છે। કયા કયા આશ્રમ છે વર્ણાશ્રમમાં? હરે કૃષ્ણ માતાજી। બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ। છેલ્લે આવી છે સંન્યાસ આશ્રમ। થેન્ક યુ મોદી માતાજી। તો 4 આશ્રમ જે છે તો જેને કેવી રીતે ડિવાઈડ કરવામાં આવેલું છે કે 25% ઈચ। ધારો કે આયુષ્ય 100 વર્ષનું છે તો પછી પહેલા 25 વર્ષ છે તો ક્યાં વિતાવશે? ગુરુકુલમાં વિતાવશે, શિક્ષા લેવા માટે વિતાવશે, અને ત્યાં જઈને ગુરુ પાસેથી શિક્ષણ લે છે, જેને બ્રહ્મચાર્ય આશ્રમ કહેવામાં આવે। પછી આગળનું જે આવે છે જે માતાજી હમણાં જણાવ્યું છે આપણને
તો ગ્રહસ્થ આશ્રમમાં પછી પ્રવેશ કરે, જ્યાં 25% આયુષ્ય વિતાવે, અને એના પાછળ વાનપ્રસ્થાશ્રમનો જયારે સમય આવે છે ત્યારે બધું છોડીને જતા રહે છે. રાજાઓ પણ પહેલાના કેવા હતા, આપણે વાત કરીને રાજર્ષિઓ હતા, રાજા હતા અને ઋષિઓની પણ ક્વોલિટીઝ ધરાવતા હતા. જયારે બધું છોડીને જવાનો સમય આવી જાય, વાનપ્રસ્થાશ્રમનો જે સમય આવી જાય, ત્યારે બધું છોડીને જવા માટે, આટલું મોટું ભરીને સામ્રાજ્ય હોય પણ બધું છોડીને જવા માટે તરત જ એ તૈયાર થઈ જતા હતા. એવું કોનું એક એક્ઝામ્પલ આપણે લીધું હતું? કોની ઘટના લીધી હતી? કયા રાજાનું? ભરત રાજાની. ભરત રાજા, ભરત મહારાજા. આપણે વાત કરી હતી ને કે આટલા મોટા ઋષભદેવના જે પુત્ર ભરત રાજા, તો આટલા મોટા સમ્રાટ હતા, પરંતુ વાનપ્રસ્થાશ્રમનો સમય આવે ત્યારે બધું જ છોડીને પોતાના પુત્રોને આપીને નીકળી જાય છે ને શું કામ માટે? તો જે હાયર પર્પસ છે એ પ્રાપ્ત કરવું છે મનુષ્ય જીવનને. એટલા માટે ગુરુકુળમાં શિક્ષણ લેતા તો ખબર હતી. અને છેલ્લે આવે છે સંન્યાસ આશ્રમ. સંન્યાસ આશ્રમ છે, આમ તો સંન્યાસ આશ્રમની ભલામણ જે છે બધા માટે કરેલી નથી. જે બ્રાહ્મણો હોય છે એમના માટે સંન્યાસ આશ્રમ ની ભલામણ કરવામાં આવે છે. બાકીના જે 3 વર્ણ આવે છે એમને કરવામાં આવેલી નથી. અને સંન્યાસ વિશે પણ આપણે જોઈ ગયા હતા ને, સંન્યાસ પ્રભુપાદજી આપણને, હવે આમ તો જન્મથી તો બ્રાહ્મણની વાત થતી જ નથી, કારણ કે આજના જ અધ્યાયમાં જોઈશું ભગવાન શું કહે છે વર્ણ વિશે. 4થા અધ્યાયમાં પણ એમ તો કીધું જ છે. તો ગુણ અને કર્મથી હોય તો એને બ્રાહ્મણ કહેવામાં આવે. અને પ્રભુપાદજી આપણને સમજાવ્યું હતું ને કે જો અભયમ નામનું ગુણ જયારે ડેવલપ થાય છે ત્યારે જ આ સંન્યાસ જે છે એના માટે વિચાર કરવો જોઈએ. નહીં કે એવું આપણે જેમ જોઈએ કે ઘરમાં છે, ઘરમાં ખૂબ કંટાળી ગયા, શું કામ? કેટલી બધી માથાકૂટ હોય છે, ઘરે આવીને કટકટ થાય છે. મારી પત્ની છે કેવી છે, ખૂબ કે કુકુ કરે. છોકરાઓ છે કેવા છે, કેવું તમારું માનતા જ નથી, ખૂબ ડિમાન્ડિંગ છે પત્ની અને બાળકો. તો છોડો ઘર બાર ચલો હરિદ્વાર. આવી રીતના જઈએ અને પછી ત્યાં જઈને જો ખ્યાલ આવે કે હવે બીમાર પડીશ તો મારું શું થશે, અથવા તો ત્યાં જઈને વિચાર આવે કે હા કેવી પણ હતી મારી પત્ની, પરંતુ ઘરે જાઉં ને ત્યારે મને પૂછતી હતી કે તમારો દિવસ કેવું ગયું, 2 ટાઈમ ગરમ જમવાનું આપતી હતી. તો આવા બધા જો ચિંતન ત્યાં જઈને કરીએ, અથવા તો ઘણા બધા લોકોને જોતા હોઈએ છીએ આપણે, ત્યાં જઈને શું કરતા હોય, તો ત્યાં જઈને પણ રેડિયો હોય, સોંગ સાંભળતા હોય, આવું બધું જો કરવું છે તો પછી સંન્યાસ લેવાની જરૂર શું છે? અહીંયા ગૃહસ્થાશ્રમમાં આપણે બધા ચીજ તો કરી શકીએ છીએ, કરીએ જ છીએ ને ઓલરેડી આ બધી વસ્તુઓ. ત્યાં જઈને પણ જો ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલા હોય તો 3જા અધ્યાયમાં આપણે જોયું હતું ભગવાને કયું શબ્દ વાપર્યું હતું? જે સંન્યાસ લઈ લે છે કર્મેન્દ્રિયથી, મનથી તો વિષય ચિંતનોમાં જ લાગેલા હોય છે. તો શું કીધું હતું ભગવાને ત્યાં આવા લોકો માટે? મિથ્યાચારી, પ્રિટેન્ડર. તો ભગવાને ના પાડી હતી ને અર્જુનજીને કે આપણે મિથ્યાચારી બનવું નથી. ભગવાનને આવા પ્રિટેન્ડર છે, આવા મિથ્યાચારી છે એ બિલકુલ પસંદ નથી. તો ભગવાન ના પાડી છે, આવી રીતના સંન્યાસ લેવાની ભગવાન ના પાડી છે. તો હવે જોઈશું ભગવાનનો કઈ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો 2 પ્રકારના ત્યાગની અહીંયા વાત કરે છે ભગવાન, કે ભૌતિક જગત છે તો જે એના ઉપર જે આપણી ઈચ્છાઓ આધારિત હોય છે, કઈ તો જે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે આપણી ઈચ્છાઓ હોય છે એનું જો ત્યાગ કરી દઈએ તો પછી એ કહેવાય છે, ભગવાન કહે છે વિદ્વાનો એને સંન્યાસ કહે છે. પરંતુ બુદ્ધિશાળી લોકો કોને સંન્યાસ કહે છે? કે આપણે જ્યાં છીએ, જે આશ્રમમાં છીએ એ આશ્રમમાં રહી અને જે કર્મ કરી રહ્યા છે એના ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું, જે બીજા અધ્યાયથી ભગવાન આપણને બતાવી રહ્યા છે, ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું. પછી બુદ્ધિશાળી લોકો એને ત્યાગ કહે છે. તો ત્યાગ ક્યારે લેવું છે? જ્યારે કૃષ્ણ પ્રત્યે આપણને સંન્યાસ ક્યારે લેવું જોઈએ? તો કૃષ્ણ પ્રત્યે જે આસક્તિ છે એ ખૂબ વધી જાય ને ત્યારે જ આ સંસારથી આપણે વિરક્તિ લેવી જોઈએ. સંન્યાસીનો જે કર્તવ્ય છે, આપણે એના પહેલા પણ વાત કરી છે કે સંન્યાસીનું કર્તવ્ય શું છે? તો જઈને બધાને જગાડવાનું છે, ઉઠાડવાનું છે. ઉઠો ઉઠો આમ હલાવીને તો નહીં, કે બધા અહીંયા ફસાયેલા છીએ ભૌતિક જગતમાં, તો કેવી રીતે આ મનુષ્ય જીવનને સાર્થક કરી શકીએ અને આ જીવનમાં કેવી રીતે ભગવત પ્રાપ્તિ કરી શકીએ એ જ્ઞાન આપીને એમને જગાડવાનું છે. જ્યાં પણ એ ભિક્ષાટન માટે જાય, માધુકરી માટે જાય, ત્યાં જઈને એ ગ્રહસ્થોને જગાડવાનું કામ હોય છે સંન્યાસીનો. ભગવાનનું નામ લેવું, ભગવાનની ભક્તિની સેવા કરવી, શું કામ માટે આ બધું છોડીને ગયા છે ત્યાં? તો જે હાયર પર્પસ છે એ પ્રાપ્ત કરવા માટે ને ત્યાં જઈને ઇન્દ્રિય તૃપ્તિ કરવાની નથી. કારણ કે કોઈ પણ યોગમાં આગળ વધવું હોય તો ભગવાને જણાવી દીધું હતું સ્ટાર્ટિંગમાં જ
કે ખૂબ જરૂરી છે આત્મસંયમ, પોતાના ઇન્દ્રિયોને વશમાં રાખવું. અને કરવાનું શું છે, કૃષ્ણ પ્રત્યે જો એટલી આસક્તિ વધી જાય, કૃષ્ણ પ્રત્યે પ્રેમ એટલો વધી જાય છે, ત્યારે જ આ સંન્યાસ લેવો જોઈએ. અને એક ભક્તિ રસાળુ સિંધુ આપણે જોયું હતું, સાચું ત્યાગ કેવો છે આપણા માટે? શ્રી રૂપ ગોસ્વામીએ શું કીધું હતું આપણને? આપણી પાસે જે કઈ છે, સાચો ત્યાગ કોને કહેવાય? કાલે પણ આપણે ચર્ચા કરી હતી. પાસે જે પણ કઈ છે તે કૃષ્ણને અર્પણ કરવું, ફળની ઈચ્છા ન રાખવી, બધું કૃષ્ણને ફળ પણ અર્પણ કરવું. ફળ તો કૃષ્ણને આપવા છે, પછી કૃષ્ણ શું કરે છે? બધા ફળ લઈને ચાલ્યા જાય. ફળ તો બસ મારા, આપણને કઈ ના આપે એવું નથી. કૃષ્ણ છે દયા રૂપે, એમાંથી જે પાપનો ભાગ છે એ હટાવીને દયા રૂપે એ ફળ આપણને આપે છે. પરંતુ સાચો ત્યાગ આપણે વાત કરી હતી ને, આપણી પાસે જે કઈ છે એ કૃષ્ણની સેવામાં લગાવીએ તો એ આપણો થઈ ગયો સાચો ત્યાગ. યજ્ઞદાન તપ કર્મ ન્યત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞોદાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. જો ભગવાન પોતે કહે છે કે યજ્ઞદાન અને તપ જે છે આ બધા કર્મો છે, તો ભગવાન કહે છે ન ત્યાજ્યમ, એને કદી પણ ત્યાગવું જોઈએ નહીં. ત્યાગ ક્યારે કરવાનું નથી. યજ્ઞદાન અને તપ એટલે કે કરવા જ છે, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞદાન અને તપ કેવા છે? તો ભગવાન કહે છે કે મહાત્માઓને પણ જે શુદ્ધ કરે એવા શુદ્ધિકરણની પ્રક્રિયા છે યજ્ઞદાન અને તપ. જો આપણે કરીએ, યજ્ઞ કરીએ, આપણે જોઈ ગયા છે યજ્ઞનો સાચો અર્થ છે કે આપણે જે કલયુગમાં છીએ, કલયુગમાં આપણી માટે યુગ ધર્મ જે છે કયું છે? હરે કૃષ્ણ નામનો જપ મંત્ર. હા, નામ જપ જે છે, હરિનામ જપ છે, હરિનામ સંકીર્તન છે, એ આપણા માટે યજ્ઞ છે. તો રોજ આપણે યજ્ઞ કરતા હોઈએ છીએ ને, એક માળા જપ કરીએ એટલે યજ્ઞ કરી રહ્યા છે આપણે. પછી તો દાન. દાન વિશે પણ આપણે કાલના અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું હતું. આપણને એમ થાય કે ના, દાન આપી દીધું છે, મેં કેટલો 50 રૂપિયા આપ્યા છે, પછી આપી દીધું, મને તો દયા આવી તો મેં આપી દીધું, તો આપણે છૂટી ગયા એમાંથી. તો કર્મના બંધન આપણે વાત કરી હતી ને, તો સિદ્ધાંતો છે કર્મના એ લાગુ પડે છે. એ વ્યક્તિ યોગ્ય વ્યક્તિ હોવી જોઈએ, યોગ્ય સમય હોવું જોઈએ, ઉચિત સ્થાને ઉચિત સમય કીધું હતું ને ભગવાને. જે વ્યક્તિ કઈ વસ્તુમાં આપણે આપેલું દાન વાપરવાની છે, એ પાપ કોઈ કર્મમાં વાપરવાની હોય તો ધારો કે કોઈ ઇન્ટોક્સિકેશન માટે અથવા તો કોઈ પણ ગેરકાનૂની કામ માટે, તો આપણને પણ એનું પાપ જે છે એ લાગે છે. આપણે એનાથી બચી શકતા નથી. આપણને એમ થાય કે મેં તો કઈ ખોટું કર્યું નથી, તો મેં તો સારા જ કર્મ કર્યા છે, મારી સાથે કેમ એવું થાય છે? તો ભગવાને આપણને જણાવી દીધું હતું કર્મની જે આટીકુટી છે એને સમજવી મુશ્કેલ છે. આવી જગ્યાએ જો દાન કરીશું ખબર કર્યા વગર, વ્યક્તિ ઉચિત છે કે નહીં, સમય ઉચિત છે કે નહીં, કઈ જગ્યાએ યુઝ કરે છે, તો જરૂર આપણા ઉપર પણ એ લાગુ પડે છે. તો આપણે એ પણ જોયું હતું કે દાન છે કઈ જગ્યાએ કરવું છે, એવું દાન કરવું છે. જો આપણને એમ થાય ને કે ભોજનનું દાન કરીએ છીએ તો કરવાનું કે નહીં, તો આપણે જો કોઈને ભોજનનું દાન આપીએ, અન્નદાન આપીએ, તો બીજા સમય એક સમયનું ભોજન આપ્યું તો બીજા સમય એને ભૂખ લાગવાની છે કે નહીં? બીજા સમય તરત એને ભૂખ લાગી જશે ને. પછી જો કપડાનું દાન કરીએ તો અમુક સમય સુધી એને ચાલે, પછી ફરીથી બીજા કપડાની અથવા તો બ્લેન્કેટની જરૂર પડે કે ન પડે. પરંતુ આપણે એવું દાન આપવું જોઈએ જે એને આ જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી શકે. ભગવદ્ ગીતાનું જો જ્ઞાન છે એ આપણે આપીએ તો આપણને એમ થશે કે પછી તો દાન કરવાનું કે નહીં, અન્નદાન કરવાનું કે નહીં. તો હા, ઇસ્કોનના પણ ઘણા બધા ટેમ્પલ છે જ્યાં અન્નદાન થતું હોય છે. તો પહેલા શું કરવાનું છે? ભગવાનને એ ભોગ ધરાવવાનું છે, ભગવાનને પ્રાર્થના કરવાની છે કે જેને પણ એ પ્રસાદ જે પણ ગ્રહણ કરે છે એને પણ તમે ભગવાન તમારી કૃપા એના પર વરસાવજો, એનું મન છે એ શુદ્ધિ થાય એના મનની, અને એ પણ ભક્તિમય સેવા તમારી કરવા માંડે. આવી પ્રાર્થના કરીને પછી જો આપણે દાન કરીએ તો એ યોગ્ય ગણાશે. ઇસ્કોનમાં પણ થતા હોય છે ને આવા દાનો. તો અન્નદાન તો કરવા માટે પ્રભુપાદજીએ જ કીધેલું છે, તો કરવાના છે. પરંતુ જાણવું ખૂબ જરૂરી છે. આપણને કાલના અધ્યાયમાં આપણે જોયું હતું કઈ જગ્યાએ દાન કરીએ છીએ, અને એવું દાન આપવાનું છે. જો કોઈ આપણે વૃદ્ધાશ્રમ છે અથવા તો અનાથાશ્રમ એવી જગ્યાએ ગયા છીએ અને દાન આપીએ છીએ, તો ત્યાં દાન આપીને પછી કરવાનું શું છે? તો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું, બુક ડિસ્ટ્રીબ્યુટ કરવાની, અથવા તો એમની પાસેથી હરે કૃષ્ણ મહામંત્ર જે છે એનું જપ આપણે કરાવવું જોઈએ. જેનાથી આ શું છે, આવું કરવાથી આપણે શું કરતા હોઈએ છીએ? તો એમના ખાતામાં આપણે સુકૃતિઓ છે એડ કરતા હોઈએ છીએ. 7મા અધ્યાયમાં આપણને ભગવાને બતાવ્યું હતું ને
જે સુકૃતિઓના સ્વામી હોય છે એ જ કૃષ્ણના શરણે આવી શકે છે. 4 પ્રકારના લોકો સુકૃતિનો એ મારા શરણે આવે છે. કીધું હતું ને ભગવાને આવી રીતના દાન કરવું જોઈએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે જોઈને જે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર પ્રસાર માટે અથવા તો મંદિર નિર્માણ માટે દાન આપવું જોઈએ. પછી તો તપ છે. ભગવાન કે છે ક્યારે તપ એનું ત્યાગ કરવું જોઈએ નહીં. તો તપના પણ પ્રકારો કાલના અધ્યાયમાં ડિટેલમાં યજ્ઞ દાન અને તપના પ્રકારો આપણે જોઈ ગયા છીએ કે કેવા રીતના તપસ્યા આપણે 3 પ્રકારની જણાવી હતી ભગવાને, શરીરનો, વાણીનો અને મનનો તપ. તો એ ક્યારે પણ ત્યજવા ન જોઈએ. કોનું એક્ઝામ્પલ અહીંયા આપેલું છે? આ જે પિક્ચર છે કઈ ઘટના છે? દક્ષ રાજા. દક્ષ પ્રજાપતિ છે. શું થાય છે? કઈ ઘટના છે આ? સતીજીની ઘટના ખ્યાલ છે ને બધાને? જયારે અપમાન કરે છે એમના જ પિતાજી શિવજી નો અપમાન કરે છે. સતી ગયા હોય છે, હવન કરી રહ્યા હતા ને હરે એમના કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. યસ માતાજી. હા, પછી એમને બકરાનું માથું આપે છે. હા, યસ, એક્ઝેક્ટલી. પછી જયારે સતીજી છે એમનું શિવજીને અપમાન કરે છે, તો પછી સતીજી છે પોતાનું જયારે આત્મદહન કરી લે છે, તો એના પાછળ શિવજી ખૂબ ગુસ્સે થઈ જાય છે અને એમનું જે શીશ છે કાપી નાખે છે. પરંતુ પછી જો યજ્ઞદાન અને તપની વાત કરી રહ્યા છે, ભગવાન પોતે કહે છે ને આપણે ન ત્યાજ્યમ કરવાનું છે, તો એના માટે આ ઉદાહરણ લઈ રહ્યા છે. કારણ કે પછી શિવજી છે ને બકરાનું માથું એમને આપી દે છે. શું કામ માટે? તો ભાઈ ભગવાને કીધું છે અને યજ્ઞદાન છે, તપ છે, એનું ક્યારે પણ ત્યાગ કરવાનું નથી. તો એને ફરીથી જે અધૂરો રહેલું યજ્ઞ છે એ પૂર્ણ કરવા માટે શિવજી છે એ આજ્ઞા કરે છે. અને અહીંયા જો આપણે જોઈ રહ્યા છીએ કે બકરાનું માથું આપે છે, તો એવું નથી કે હમણાં આપણી જે મોડર્ન સાયન્સ છે શું જણાવે છે કે બધું જ પાવર ક્યાં છે? બ્રેનમાં રહેલું છે. બ્રેન જો ઠીક હોય તો મનુષ્ય ઠીક રહી શકે છે. તો જો અહીંયા બકરાનું માથું લગાવ્યું, ત્યારની ટેકનોલોજી જો કેવી હતી, આપણને એમ થાય ને આપણે ખૂબ આગળ વધી રહ્યા છે મોડર્ન સાયન્સમાં. આપણને એમ થાય છે કે બધી જે શોધો છે આપણે જ કરી રહ્યા છીએ, પરંતુ વાસ્તવમાં આપણે વાત કરી હતી ને, શાસ્ત્રોમાં છે બધું જ જ્ઞાન આપેલું છે. અને આપણને એમ થાય કે સર્જરી આપણે કરી રહ્યા છીએ, પરંતુ હજી પણ એ લેવલ સુધીની સર્જરી સુધી આપણે પહોંચી શક્યા જ નથી. અને બકરાનું માથું લગાવ્યું તો એનો અર્થ એવું નથી કે હવે બધી જે હરકતો છે એ દક્ષ પ્રજાપતિ બકરાની જેમ કરવા લાગી જાય. બકરાનું માથું છે તો ના, એમને સ્મરણ રહે છે કે હું દક્ષ પ્રજાપતિ છું અને મારે જે છે હવે અધૂરો રહેલું યજ્ઞ છે એ પૂર્ણ કરવાનું છે. આવી રીતના એને સમજી શકીએ આપણે. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પ્રતાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આજ મારો અંતિમ મત છે. કાલના અધ્યાયમાં જણાવી દીધું હતું ને કન્ક્લુઝન લાસ્ટમાં કે ઓમ તત્સત, એટલે જે કરી રહ્યા છો યજ્ઞદાન અને તપ, કોની પ્રસન્નતા માટે? કૃષ્ણની પ્રસન્નતા માટે કરવું છે. આવી રીતના ન કરીએ તો પછી 3 ગુણો છે બાંધે છે. 14મા અધ્યાયમાં જોઈ ગયા છીએ આપણે. તો ભગવાને કીધું હતું કે બંને લોકમાં વ્યર્થ જાય છે, આ લોકમાં પણ વ્યર્થ જાય છે. આવી રીતના જો યજ્ઞદાન અને તપ કર્યા છે ઓમ તત્સત વિનાના, શ્રી કૃષ્ણની પ્રસન્નતા વિનાના, તો બંને લોકોમાં એ વ્યર્થ જાય છે. પછી ત્યાગના પ્રકાર છે અહીંયા આ અધ્યાયમાં ભગવાન આપણને જણાવી દે છે. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યને ત્યજી દે છે, એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. કંટાળીને, ઘરથી કંટાળીને ગયા, ઘર છોડીને, તો પોતાનું જે કર્તવ્ય છે એ નિભાવવાનું છે. ભગવાન કહે છે કે ના, ત્યાં જ રહો, તમે ગૃહસ્થાશ્રમમાં છો ત્યાં જ રહો અને ત્યાં રહીને પોતાનું કર્તવ્ય છે એ પૂર્ણ કરો. કર્મેન્દ્રિયથી ક્યારે પણ સંન્યાસ લેવા માટે ભગવાન ના પાડી છે. તો પછી આવો જો ત્યાગ કરી દઈએ, ઘરથી કંટાળી ગયા અને ભાગી ગયા ઘર છોડીને, તો ભગવાન કહે છે કે તામસિક તમારો ત્યાગ કહેવાય છે. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે છે, તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજો ગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. આજે હું ઘરમાં છું, ખૂબ કંટાળો છે મને, તો કેટલો કષ્ટ આવી રહ્યું છે, આ ઘર સંભાળવું, બાળકોને સંભાળવા, આવું સમજીને થોડીક વાતોમાં માથાકૂટ થઈ ગઈ. ખૂબ ઇઝીલી આજકાલ આપણે જોઈએ છીએ ને કે છોડીને જતા રહે છે. જે
મેરિડ લાઈફ છે એ પણ કેટલી જલ્દી આપણે જોતા હોઈએ છીએ કે છૂટાછેડા થઈ જતા હોય તો ભગવાન ના પાડી છે કે તમારું જે કર્તવ્ય છે આવી રીતે જો તમે છોડીને જાઓ છો તો એ રજોગુણમાં તમારો ત્યાગ છે. હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મની કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય છે. ભૌતિક સંગથી અળગા રહેવાનું છે. ભૌતિક સંઘમાં રહીશું તો શું થશે? આ ભૌતિક સંઘમાં આપણે જોઈ ગયા છીએ આમ તો કે 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા કઈ છે આપણે ડિસ્કસ કરી ગયા છીએ. પરંતુ ભૌતિક સંઘમાં રહીશું તો શું કહે છે આપણને? આ શું સવારે વહેલા ઉઠવાનું, મંગળા આરતી માટે આરામથી ઉઠવાનું. જો આરામથી ઉઠો નહીં, એક જ વાર આ લાઈફ જિંદગી ના મિલેગી દોબારા, એક જ વાર મળી છે આ જે લાઈફ છે તો એન્જોય કરો, મજા કરો. આ જો તમારી એજ છે ભક્તિમય સેવામાં આવવા માટેની, આ એજ છે તમારી, પછી કરો. મોટા થઈ જાઓ, 65 વર્ષની આયુ, 60 વર્ષની આયુ ત્યારે કરો એવું આપણને કહે. કોણ? જો ભૌતિક સંઘમાં આપણે રહીએ તો. પોતે તો કરતા નથી ભક્તિમય સેવા, અને આપણે જો કરીએ તો આ શું તિલક લગાવીને તમે ઘૂમી રહ્યા છો, આવું બધું આપણને કરે તો આપણને ભક્તિમાં ના જે માર્ગમાં છે આગળ વધવા માટે અવરોધ ઉત્પન્ન કરે છે અને પછી આપણે ભક્તિ માર્ગ પરથી પતન થઈ જાય. તો એટલા માટે આ ભૌતિક સંગતથી અળગા રહેવાનું છે અને ફળની આસક્તિનો ત્યાગ. ભગવાન છે વારંવાર આપણને કહે છે કે ફળ પ્રત્યે અનાસક્ત. તો આ થઈ ગયું સાત્વિક ત્યાગ. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. તો જો આપણે બધા દેહધારી છે કે નહીં, આપણે બધા માટે કર્મનો ત્યાગ વેદાંતમાં પણ ભગવાને કીધું હતું કે કર્મ કર્યા વિના તું રહી શકીશ નહીં. તને એમ થાય છે કે હું સંન્યાસ લઈને વનમાં ચાલી જાઉં અર્જુન, ત્યાં તું જોઈ કે કોઈની સાથે અન્યાય થઈ રહ્યું છે તો તું શું કરીશ? તો તું છે ને પોતાનો શસ્ત્ર તરત જ ઉપાડી લેશે. શું કામ? કારણ કે તારો સ્વભાવ છે, તું ક્ષત્રિય છે તો તારો સ્વભાવ છે રક્ષણ કરવું. તો આ મુજબ તું કર્મ કર્યા વિના રહી શકીશ નહીં. અથવા તો કોઈને કોઈ કર્મ તો કરવો જ પડશે નહીં, ભિક્ષાટન કરવી પડશે, શરીરના નિર્વાહ માટે પણ કોઈને કોઈ કર્મ તો કરવો જ પડે છે. તો શરીરથી કર્મનો ત્યાગ કરવો ભગવાન કહે છે કે અશક્ય છે, પરંતુ કરવાનું શું છે? તો કર્મના ફળોનો, કર્મ જે છે આપણા નિર્દિષ્ટ કર્મ છે એ ભગવાન આપણને કહે છે કે કરવું જ છે, પરંતુ કર્મના ફળોનો ત્યાગ કરવું છે. તો આપણને એમ થાય જો કે કોઈ પણ કાર્ય છે એ સિદ્ધ થઈ રહ્યું છે, પૂર્ણ થઈ રહ્યું છે, તો બતાવો કે એના પાછળ કોણ કારણ છે, કેટલા કારણો છે એની પાછળ અને કોણ કોણ કારણ છે. કોઈને પણ આપણે જોઈ રહ્યા હોઈએ ને કે આ કોઈ કાર્ય છે, કોઈ સફળતાપૂર્વક કર્યું છે તો એના પાછળ કોણ કોણ હોય છે? કૃષ્ણ. કૃષ્ણ હોય છે. બીજો? ભગવદ ગીતામાં ભગવાન કહે છે 5 કારણો હોય છે, 5 વસ્તુઓ એના માટે કારણીભૂત હોય છે. એક તમે કીધું ને માતાજી, એકદમ કરેક્ટ છે, કૃષ્ણ છે. બીજા હજી 4 કારણો કયા કયા છે? અનન્ય ભક્તિ કરવી. અનન્ય ભક્તિ કરવી. હજી કાર્ય ક્યારે સિદ્ધ થાય છે, કાર્ય ક્યારે પૂર્ણ થાય, કોણ કરે? ઓકે, કોઈને ખ્યાલ નથી, આપણે જોઈશું ભગવાનના મોઢેથી ભગવાન શું કહે છે. તો ભગવાન કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી જોઈશે, સાંભળ. પહેલું કારણ ભગવાન કહે છે કે કર્મનું સ્થાન એટલે કે શરીર. શરીર હોવું જરૂરી છે ને, કર્મજા થવાનું છે. પછી તો કરતા કે આપણે પોતે જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ. ત્રીજું કારણ તો વિભિન્ન ઇન્દ્રિયો. આ આપણી જે અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા જે આપણે કાર્ય કરવા જઈ રહ્યા છીએ. પછી તો અનેક પ્રકારના પ્રયાસો. પછી ઇન્દ્રિયો છે તો ઇન્દ્રિયો દ્વારા આપણે પ્રયાસ કરીશું ને. હાથ છે તો હાથથી કોઈ કામ કરવા માટે સિદ્ધિ કરીશું, પ્રયત્ન કરીશું. પગ છે તો પગથી એ જગ્યા, કાર્યની જે જગ્યા છે ત્યાં જવા માટે પ્રયત્ન કરીશું. આવી રીતના પછી તો અંતે ભગવાન કહે છે કે પરમાત્મા. આ 5 કારણ હોય તો કોઈ પણ કાર્ય છે એ સિદ્ધ થાય છે. આજકાલ નહીં આપણને મોટિવેશનલ સ્પીકર શું કહેતા હોય છે?
તમારા જ હાથમાં છે બધું. તમે વિચારો, તમે ધારો તો તમે કરી શકો છો. બસ કરવાનું શું છે? તો બસ વિચારવાનું છે. કોઈ વસ્તુ વિશે વિચારો, મનથી વિચારો તો એ વસ્તુ તમે પ્રાપ્ત કરી શકશો. આવું બધું આપણને શીખવાડવામાં આવે છે. આ બધું લો ઓફ એટ્રેક્શન હોય છે ને. તો અહીંયા ભગવાન કહે છે કે ના, 5 કારણો છે કોઈ પણ કાર્ય સિદ્ધ થાય છે. માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે, જે કંઈ થઈ રહ્યું છે કારણ કોણ? તો પોતાને જ માને કે હું જ કારણીભૂત છું. તો ભગવાન શું કહે છે? તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓની યથાર્થ રૂપે જોઈ શકતા નથી. આવું જે કહેતા હોય, કિસી ચીજ કો શિદ્દત से चाहो तो पूरी कायनात तुम्हें वो दिलाने में जुट जाती है. આવું બધું આપણે સાંભળતા હોઈએ છીએ કે નહીં? અથવા તો લો ઓફ એટ્રેક્શન જે છે, એટ્રેક્શન આકર્ષણનો સિદ્ધાંત, બસ કરવાનું શું છે? તો આળસુ લોકો છે એ લોકોને આવા બધા લો છે એ અટ્રેક્ટ કરતા હોય છે. કરવાનું શું છે? કાંઈ કરવાનું નથી, બસ ધ્યાન લગાવવાનું છે, વિચારવાનું છે મને આ વસ્તુ છે. અમુક વસ્તુ છે કે છે કે ગાડી તમને આ જોઈએ તો શું કરવાનું છે? ઇમેજિન કરવાનું છે કે મને મળી ગઈ છે, આ ગાડીમાં હું બેઠો છું, ગાડીને ચલાવી રહ્યો છું, એવું બધું ઇમેજિન કરવાનું છે. તો ભગવાન કહે છે કે બધું તમારા વિચારવા માત્રથી થવાનું નથી. 5 કારણો છે. જો તમે એમ માનો છો કે તમે એક જ કારણ છો, તો આવા લોકોને ભગવાન કહે છે તમે બસ લો ઓફ એટ્રેક્શન માની રહ્યા છો. તો ભગવાન કહે છે વધારે બુદ્ધિમાન તમે નથી. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા જ્ઞાનના પ્રકારો હવે ભગવાન બતાવવાની શરૂઆત કરી છે. આપણે વાત કરી હતી ને 14મો અધ્યાય જે છે ગુણત્રય વિભાગ યોગ, એ જો સારી રીતે સમજાઈ ગયું તો આગળના 2 ચેપ્ટર જે છે ને એ હજી સારી રીતે સમજવા. હરે કૃષ્ણ. જ્ઞાનના પ્રકારો બતાવવાની ભગવાન શરૂઆત કરી છે. 3 ગુણો જો સમજ આવી ગયા, સત્વ ગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ બંને ચેપ્ટરમાં ભગવાન 3 ગુણો વિશે જણાવે છે. તો જ્ઞાન કયું સાત્વિક છે? તો ભગવાન કહે છે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અભિવ્યક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. જે બધામાં જોઈ શકે છે કે અનેક જીવ માત્ર છે, અનેક યોનિના જીવ માત્ર છે, બધામાં કોણ છે? બધા અલગ અલગ યોનિમાં છે, પરંતુ બધામાં સમાન દ્રષ્ટિથી કેવી રીતે જોવાનું? તો બધામાં કૃષ્ણના દર્શન થાય કે બધાના હૃદયમાં છે ને કૃષ્ણ. આવી રીતે જો જોઈ શકે છે તો ભગવાન કહે છે આવું જ્ઞાન છે તમારું સાત્વિક છે. પછી જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જોઈ છે, તે જ્ઞાનને તું રજોગુણી જાણ. જે ભેદ કરતો હોય છે, કેવું? આ મારું છે તો આ મારું મિત્ર નથી, આ મારા દેશનું છે, આ મારા દેશનું નથી, આ મારી જાતિનું છે, ઓલું મારી જાતિનું નથી. આવો જો ભેદ કરીએ તો પછી ભગવાન કહે છે આવું જ્ઞાન તમારું જો હોય તો બધામાં તમને અલગ અલગ શરીર રૂપમાં તમે જોઈ રહ્યા છો, બધાને આત્મા અને પરમાત્મા રૂપમાં નથી જોઈ રહ્યા. તો ભગવાન કહે છે રજોગુણી જ્ઞાન છે તમારું. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. એવું જ્ઞાન જે આપણે બાળપણથી લઈ રહ્યા છીએ એ છે કેવું વાસ્તવમાં? તો છે અતિ તુચ્છ, ક્યાંય પણ આપણને ઉપયોગી થવાનું નથી. પરંતુ આપણે કેવી રીતે વર્તન કરતા હોઈએ છીએ કે આ જ જ્ઞાન છે, એ જ બધું છે, સર્વે સર્વો આ જ જ્ઞાન છે. એવી રીતે કરી આપણે તો ભગવાન તમોગુણ જ્ઞાનમાં અવસ્થિત છો. આપણે બધા નાના હતા ત્યારથી જે જ્ઞાન લઈ રહ્યા છે, આ મોડર્ન જે એજ્યુકેશન પ્રણાલી છે મેકોલેની જે આપણે આપેલી છે એમાં આપણે બધા ભણેલા છીએ. તો બાળપણથી કેટલું બધું આપણે શીખ્યા છીએ અને શું માનીને કે આ જ બધું છે. આપણા બાળકોને પણ આપણે એવું જ જ્ઞાન આપી રહ્યું છે, બસ તું ભણવામાં ધ્યાન દે, અને બીજું કાંઈ આપણે શીખડાવતા નથી. શાસ્ત્રનું જ્ઞાન આપણે આપતા નથી. જે જન્મ મૃત્યુથી એને છોડાવશે એવું જ્ઞાન આપણે એને આધ્યાત્મિક જ્ઞાન તો આપતા જ નથી. ને શું કહીએ છીએ? આ જે જ્ઞાન છે તારું, બસ આ ચોપડા લે અને ભણવા બેસી જાને, બસ રટ્ટો ગોખવાનું છે બધું. શું છે? તો એવું બધું આપણે શીખીએ છીએ કે આટલા બધા ક્યુબ રૂટ્સ છે, ક્યુબ રૂટ્સ કાઢો, સ્ક્વેર રૂટ કાઢો, કોમ્પ્લિકેટેડ નંબર શીખવવામાં આવે છે, અને આટલા બધા ફોર્મ્યુલા આપણે જે શીખ્યા છીએ જરા આપણે હમણાં જો યાદ કરીએ કે ક્યાં આપણને યુઝફુલ છે, આ જે ડેલી લાઈફ છે ક્યાં આપણને એ કામમાં આવે છે. આવું જ્ઞાન આપણે લેતા હોઈએ છીએ, એને પણ પછી સર્વે સર્વા માની લઈએ છીએ. તો આવું જ્ઞાન, જો આ જ્ઞાન લેવું એટલે ખોટું નથી. આપણે જે પ્રણાલીમાં છીએ હમણાં તો જરૂરી પણ છે આપણને એ જ્ઞાન લેવું, પણ એને જ બધું માનીને ચાલવું એ ખોટું છે. એની સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન પણ લેવું જોઈએ.
જે ભગવાન સાત્વિક ગુણ વિશે જણાવી રહ્યા હતા, સાત્વિક જ્ઞાન, તો બધામાં પરમાત્માના દર્શન થાય. તો એના ઉપરથી એક દાખલો મને યાદ આવે છે કે પ્રભુપાદજી એક વખતની વાત છે, પ્રભુપાદજી અને એમના 4 શિષ્યો એક રૂમમાં બેઠા હતા. અને પછી પ્રભુપાદજી એમને પૂછે છે કે આ જે રૂમ છે એમાં કેટલા લોકો છે અહીંયા? તો પહેલો શિષ્ય છે એ કહે છે કે આ રૂમમાં ને પ્રભુપાદજી 3 શિષ્ય હતા, ચોથા પ્રભુપાદજી, તો 4 જણા ટોટલ હતા. તો કહે છે કે પ્રભુપાદજી 4 જણા છીએ આપણે અહીંયા. તો કે છે અચ્છા. બીજાને પૂછે છે કેટલા જણા છીએ આપણે? તો બીજો શિષ્ય કહે છે કે આપણે ને અહીંયા કુલ 8 જણા છીએ. અને ત્રીજાને પૂછે છે તો ત્રીજો શિષ્ય કહે છે કે અહીંયા આપણે ટોટલ 5 જણા છીએ. તો પહેલાને પૂછે છે કે તારું તો આન્સર ખોટું છે, તું કહે છે કે 4 જણા આપણે છીએ, તો એ તો ખોટું છે. બીજાને કહે છે તો 8 કેમ કહે છે? તો બીજો કહે છે કે 4 આપણે ને બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે, તો મારા હૃદયમાં, તમારા હૃદયમાં અને આ બંનેના હૃદયમાં, તો 4 પરમાત્મા, તો આમ 8 થઈ ગયા. તો કે છે એ પણ ખોટું છે. ત્રીજાને પૂછે છે 5 કેવી રીતે? તો એ કહે છે કે 4 આપણે છીએ અને બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ તો સેમ જ છે, તો આવી રીતે 5 થયા. તો પ્રભુપાદજી કહે છે તારો જવાબ સાચું છે. તો આવી રીતે જો જોઈ શકે છે કે આપણે બધા ભલે અલગ અલગ શરીરમાં દેખાઈ રહ્યા છે, અલગ અલગ યોનિમાં છે, પરંતુ પરમાત્મા સ્વરૂપે જે કૃષ્ણ છે એ તો બધાની અંદર સેમ જ છે ને. તો ભગવાને કીધું છે કે સાત્વિક જ્ઞાન એને જાણી શકાય છે. આવા પ્રકારનું જ્ઞાન ક્યારે આપણા અંદર ડેવલપ થશે? જ્યારે શાસ્ત્રોનું જ્ઞાન આપણે લઈશું. હવે કર્મના પ્રકારો જણાવે છે કે જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. જો કર્મ ના ઉપર તો આપણે આખા 2 અધ્યાય જોઈ ગયા છીએ કર્મયોગના, તો આપણને ખૂબ ક્લિયર થઈ ગયું છે હમણાં સુધીમાં કે કર્મ છે એ કયા પ્રકારે કરવાનું છે, ફળની ઈચ્છા રાખવાની નથી. ભગવાન કહે છે તો સાત્વિક. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. આપણે જે કરતા હોઈએ છીએ જનરલી, શું કામ? તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ એના પાછળનું કારણ હોય છે. એટલે કે આપણે જે કાર્ય કરીએ છીએ, મોસ્ટ ઓફ આપણામાંથી જે બધા લોકો છે તો એ રજોગુણી કાર્ય હોય છે. કારણ કે એક તો ફળ સાથે આપણને આસક્તિ હોય છે અને બીજો તો પોતાની આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલા હોઈએ છીએ. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને, તમોગુણ એટલે કે શાસ્ત્રમાં જે વર્ણન છે એનું બધું ઉલટો કરવાનું અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. એવા કર્મ કરવામાં લોકોને આનંદ આવતો હોય છે, પછી કે બીજાને દુઃખ આપે, બીજાને હિંસા કરે, તો બીજાને ખૂબ તકલીફ પહોંચાડે, તો ભગવાન કહે છે આવો જો કર્મ છે તમારો તો તમોગુણી છે. અને જો ગુણત્રય વિભાગ યોગમાં જયારે 3 ગુણ વિશે ભગવાને ડિટેલમાં ઇન્ફોર્મેશન આપી ત્યારે ખૂબ ક્લિયરલી ભગવાને જણાવી દીધું છે ને કયા ગુણમાં અવસ્થિત, કેવા કર્મો તમારું છે, કેવું જ્ઞાન છે, કેવા ગુણમાં છે, એ બધું શું કામ જાણી રહ્યા છે? કારણ કે ભગવાને ત્યાં આપણને બતાવી દીધું હતું. જો તમો ગુણમાં તમારું મૃત્યુ થશે ને, આ તમોગુણી કાર્યો કરશો તમે, તમારી જે બુદ્ધિ છે તમોગુણી જ છે, એનાથી આગળ વધી જ નથી. શાસ્ત્રોની અવગણના, શાસ્ત્રોનું જ્ઞાન જ નથી તો અવગણના જ કરતા હોઈએ ને આપણે. કેવી રીતે શાસ્ત્રોના નિયમોનો ફોલો કરીશું જો જ્ઞાન જ નથી? તો ભગવાને જણાવી દીધું હતું. તો શું છે આ બધું? અધમ યોની તમને પ્રાપ્ત થશે. તમોગુણમાં જો તમારી મૃત્યુ થશે તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને શાસ્ત્રોનું જ્ઞાન લેવું. અધરવાઇઝ આવી જ રીતે આપણે અધમ યોનીમાં ફસાતા રહીશું. જન્મ મૃત્યુમાં તો ફસાઈશું, પછી નીચેના 28 પ્રકારના જે નરક છે એમાં આપણે હેરાન થતા રહીશું. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણા બાળકોને પણ આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ આપવું જોઈએ. કર્તાના પ્રકાર, જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત હવે જે કર્તા છે એના વિશે જણાવે છે કે સાત્વિક કર્તા કોણ છે? તો અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક. હવે જો ભક્તો છે ને એ જયારે ભગવાનનું કામ કરે છે, આમ તો જે કંઈ પણ ડિવોશનલ સર્વિસીસ છે, કૃષ્ણ પ્રત્યાર્થી જે કંઈ પણ કામ છે એ 3 ગુણથી ઉપરના છે. શુદ્ધ સત્વ ગુણમાં એને કહી શકાય છે. ભક્તો છે બુક ડિસ્ટ્રીબ્યુશન માટે જયારે જતા હોય છે ત્યારે ઘરથી જયારે નીકળે અથવા તો સંન્યાસી બ્રહ્મચારીઓ છે ટેમ્પલ થી નીકળે ત્યારે જેટલો ઉત્સાહ હોય ને તો બુક ડિસ્ટ્રીબ્યુશન એન્ડ ઓફ ધ ડે સુધી પહોંચી જાય તો ત્યાર સુધી પણ સેમ ઉત્સાહ એમનો જળવાઈ રહે છે. શું કામ? કારણ કે કૃષ્ણ પ્રત્યાર્થી કામ કરી રહ્યા છે, પોતાનું કઈ સાચે જ નહીં એમાં. એટલા માટે આટલા જ ઉત્સાહપૂર્વક, ધૈર્યપૂર્વક કરી શકે છે. અને દૈવી તથા આસુરી ગુણમાં પણ ભગવાને જણાવ્યું હતું ને, ધૈર્ય હોય, ઉત્સાહ હોય તો આ દૈવી ગુણો છે. જે તમારા બધામાં પણ આપણે વાત કરી હતી ને કે તમારા બધામાં પણ આ ધૈર્ય અને ઉત્સાહ રૂપી દૈવી ગુણ છે. કારણ કે તમે પણ આટલા ધૈર્યપૂર્વક, ઉત્સાહપૂર્વક આ ભગવદ્ ગીતાના કોર્સમાં તમે શામેલ થાવ છો અને આટલા જ શાંતિપૂર્વક એને સાંભળો છો.
તો ભગવાન કહે છે ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે. તો આપણા શ્રીલા પ્રભુપાદજી છે. શ્રીલા પ્રભુપાદજી જયારે 70 વર્ષની આયુમાં આપણે વાત કરી હતી ડે 1 માં અમેરિકા જવા માટે નીકળે છે એ પણ કયા જહાજમાં? કોઈ ફ્લાઇટ થી જતા નથી પ્રભુપાદજી, જહાજમાં માલ વાહક જે જહાજ હતું જલદૂત નામનું એમાં સવાર થઈને જાય છે. અને રસ્તામાં 2 વખત એમને હાર્ટ એટેક આવે છે. તમે કલ્પના કરી શકો છો કે આ વયે આપણને જો આપણા ઘરમાં પણ વડીલો છે એક જગ્યાથી બીજી જગ્યાએ જવા માટે એમને કેટલો વિચાર થાય છે, અથવા થોડાક દિવસ ઘરમાં એકલા રહેવું પડે તો કેટલા એમને વિચાર ઇન્સિક્યોરિટીની ફિલિંગ આવે. પ્રભુપાદજી તો એકલા જ નીકળી જાય છે. આટલું બધું કષ્ટ શું કામ એ વેઠવે છે? આવું હતું કે પ્રભુપાદજીને બીજું કોઈ કામ ન હતું તો બસ હવે સંન્યાસ લઈ લીધું છે તો કરવાનું શું છે? તો બસ અમુક પુસ્તકો લખો, કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો, આ કામ છે ફક્ત. એવું નહોતું. પ્રભુપાદજી છે ખૂબ સક્સેસફુલ બિઝનેસમેન હતા. ફાર્માસ્યુટિકલ એમની કંપની હતી જે ખૂબ જ સક્સેસફુલ એ રન કરી રહ્યા હતા. ખૂબ હોશિયાર હતા. અંગ્રેજો છે એ પણ એમની સાથે ટાઈપ કરવા માટે જાય છે, એમને ઓફર કરે છે. આટલા સક્સેસફુલ હતા અને પછી જયારે એમને ચૈતન્ય મહાપ્રભુનો જે મિશન છે એમાં આગળ આવવા માટે એમના ગુરુનો જે આદેશ છે એના માટે પ્રયત્ન કરવા માટે નીકળી જાય છે અમેરિકા જવા માટે. અને અમેરિકા જવા ગયા 70 વર્ષની આયુમાં. તો એવું નથી કે એના પહેલા ભારતમાં પ્રયત્નો નથી કર્યા. 45 વર્ષ સુધી અહીંયા પ્રભુપાદજી છે પ્રયત્ન કરે છે ભારતમાં અને નિષ્ફળતા મળે છે. અહીંયા છે ને કે નિષ્ફળતા હોય કે સફળતા હોય તો વિચલિત થતા નથી. તો એવું નથી કે અહીંયા તો એમને એટલી બધી નિષ્ફળતા મળે છે, આટલું પ્રયત્ન કરે છે, 45 વર્ષો સુધી પ્રયત્ન કરે છે. અને પછી જયારે પ્રભુપાદજી દિલ્હીમાં હોય છે ને ત્યારે પોતે ત્યારે તો આ 70 વર્ષની આસપાસની આયુ હતી એમની. આટલી બધી આયુમાં પોતે એક મેગઝીન લખી હતી લીગ ઓફ ડિવોટીસ, બેક ટુ ગોડહેડ. બેક ટુ ગોડહેડ કરીને જે મેગઝીન હતી પોતે બધાને જઈને આપતા હતા કે તમે આ વાંચો, તમે આ વાંચો. શું કામ માટે? એમનું કોઈ સ્વાર્થ હતું એમાં? તો નહીં. કૃષ્ણનો જે પ્રચાર છે, કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર છે એ કરવા માટે એ જતા હતા. આપણા જેવા જે લોકો છે એમનો ઉદ્ધાર કરવા માટે. પછી એના પહેલા એમણે લીગ ઓફ ડિવોટીસ કરીને ઝાંસીમાં એક ગ્રુપ બનાવ્યું હતું. હમણાં જે ઇસ્કોન કરીને સંસ્થા છે ને તો એના પહેલા હતું લીગ ઓફ ડિવોટીસ. અહીંયા ભારતમાં પ્રયત્નો કર્યા હતા, ખૂબ પ્રયત્નો કર્યા હતા, પરંતુ વધારે સફળતા એમને મળી નહોતી. તો એવું નથી કે ડિપ્રેશનમાં આવી ગયા, અસફળ થઈ ગયા. 45 વર્ષોની અસફળતા. આપણને તો એક વખત એક્ઝામ આપી એમાં જો આપણે પાસ ન થયા, ધારો કે સીએ ની એક્ઝામ આપી રહ્યા છે આપણે અથવા તો આપણા બાળકો, તો આપણે જોતા હોઈએ છીએ એક વખત આપણે પાસ ન થાય તો આપણને તો કેવું ડિપ્રેશન આવી જાય છે. તો અહીંયા તો 45 વર્ષો સુધીની જો નિષ્ફળતા હોય તો માણસને તો કેટલું ડિપ્રેશન આવી જવું જોઈએ, પરંતુ આવતું નથી. શ્રીલા પ્રભુપાદજીને એવું નથી કે નિષ્ફળતા આવી તો એમને માનસિક કોઈ રોગ થઈ ગયો અથવા તો એન્ઝાયટી થઈ ગયો, ડિપ્રેશનની ગોળીઓ ખાવી પડી છે, ઊંઘ નથી આવતી, આવું થતું નથી. અથવા તો અમેરિકામાં ગયા અને માત્ર 10-11 વર્ષનું જે કાળ હતું એ એટલા ઓછા પીરિયડમાં એમને એટલી સફળતા મળી ગઈ. તો એવું નથી કે છલકાઈ ગયા પછી સફળતા આવી ગઈ તો એમાં પણ વિચલિત થતા નથી. શું કામ માટે? કારણ કે જે કંઈ પણ છે એ કૃષ્ણ પ્રીત્યાર્થે કરે છે, પોતાના આનંદ માટે કોઈ કાર્ય કરતા નથી, કૃષ્ણ પ્રીત્યાર્થે કરતા હોય છે એટલા માટે. અને આટલી ઓછી 10 થી 11 વર્ષમાં પ્રભુપાદજી છે તો 108 મંદિરો વિશ્વભરમાં જ્યારે ઇસ્કોનના મંદિરોની સ્થાપના કરે છે, શરૂઆત કરે છે ફોરેન કન્ટ્રીઝથી. એટલે બધાને એમ થાય કે ઇસ્કોન એટલે કે આ તો કોઈ વિદેશી સંસ્થા છે, પરંતુ આપણે વાત કરીને કાંઈ જ એમાં નવું નથી. એક તો ચૈતન્ય મહાપ્રભુનું જે મિશન છે ને એ જ આગળ વધારે છે શ્રીલા પ્રભુપાદજી. તો વાસ્તવમાં સંપ્રદાયનું નામ શું છે? બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. પરંતુ બધાને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ થાય એટલા માટે ઇસ્કોન કહેવાય છે. અને ઇસ્કોનનો પણ અર્થ શું છે? શું છે ઇંગ્લિશમાં ઇસ્કોનનો અર્થ શું છે? ફૂલ ફોર્મ? ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. યસ. અને ગુજરાતીમાં કહીએ તો કૃષ્ણ ભાવનામૃત સંઘ. હા, તો કૃષ્ણ ભાવનામૃત સંઘ છે. બધા એક જગ્યાએ આવે છે. અહીંયા કોઈ ફરક કરવામાં આવતું નથી, કોઈ જાત પાતનો, કોઈ દેશ, કયા દેશના છો. કારણ કે બધાનો એક જ ઉદ્દેશ્ય પ્રભુપાદજીનો હતો ને, બધાને કૃષ્ણના શરણે લઈ જવાનું. જે સંબંધ કૃષ્ણ સાથેનું ભૂલાઈ ગયું છે એ ફરીથી ડેવલપ કરવામાં મદદ કરતી. તો પ્રભુપાદજીને જયારે સફળતા મળે છે, કેટલો બધો પ્રભુપાદજી આપણને આપી ગયા છે. ભગવદ્ ગીતા, એક ભગવદ્ ગીતાના 700 શ્લોકોના અનુવાદ જે તે ભાષામાં. પછી તો એના નીચે મોટા મોટા ભાવાર્થો, કૃષ્ણ શું કહેવા માંગે છે એ શ્લોકની પાછળ કોઈ પણ અર્થઘટન કર્યા વગર મૂળ રૂપે આપણને આપી જાય છે. પછી તો આપે શ્રીમદ ભાગવતમ 18,000 શ્લોકો. 18,000 શ્લોકોનો એવો કોઈ ભાગવતમ તમને મળશે નહીં કે જ્યાં એક એક શબ્દનો શબ્દાર્થ, નીચે અનુવાદ
અને પછી મોટા મોટા ભાવાર્થો આપેલા હોય. પછી ચૈતન્ય ચરિતામૃત તો 11,555 એટલા શ્લોકોનું પછી ભાષાંતર કરેલું છે, અનુવાદ, ભાવાર્થ, આટલું બધું પ્રભુપાદજી આપણને આપી ગયા છે. આપણે બધા વાસ્તવમાં ખૂબ જ ભાગ્યશાળી છે કે પ્રભુપાદજીના પાછળ આપણે આ જે બુક્સ પ્રભુપાદજીની છે એ બની ગઈ એના પાછળ આવ્યા છીએ. શું કામ? કારણ કે પ્રભુપાદજી ને એક જણે પૂછ્યું હતું કે પ્રભુપાદજી આટલી મહેનત કરી રહ્યા છો, તમે જયારે નહીં રહો ત્યારે શું થશે? તો પ્રભુપાદજી હસેજી કહે છે કે હું સદૈવ રહેવાનું છું. મારા બુક્સની મારફતે, મારા આ જે પુસ્તકો છે આધ્યાત્મિક, એના મારફતે હું સદૈવ બધા સાથે રહેવાનું છું. તો શું કામ તમને બુક રીડિંગ માટે કહેવામાં આવે છે? કારણ કે પ્રભુપાદજીનો સંગ આપણને મળે છે. એસોસિએશન આપણે વાત કરી છે ને, ઘણા લોકોને એમ થશે કે અમારા સિટીમાં તો કોઈ ટેમ્પલ નથી, કોઈ ડિવોટી નથી, તો અમને તો ભક્તોનો સંગ મળતો નથી. તો આ જે ભગવદ્ ગીતા છે, પ્રભુપાદજીના લખેલી કોઈ પણ પુસ્તક લઈ લો તો પ્રભુપાદજીનો સાક્ષાત સંગ આપણને મળે છે. તો આપણે વાત કરી રહ્યા હતા કર્તાના પ્રકારની, તો સાત્વિક કર્તાની વાત કરી રહ્યા છીએ. તો જો જે કોઈ પણ નવા કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા હશે ને, અથવા તો નવા ઇસ્કોનમાં, એમને તો પ્રભુપાદના વિષયમાં ખબર પણ હશે નહીં. શું કામ? કારણ કે પ્રભુપાદજીએ પોતાને નેપથ્યમાં રાખેલું છે, બેકસ્ટેજ, ક્યારે પણ પોતાને હાઇલાઇટ કરેલું નથી. તો ઘણા સમયથી જે ઇસ્કોન સાથે જોડાયેલા હોય એમને જ ખબર હોય પ્રભુપાદના વિષયમાં. અને કોઈ પણ આપણને પણ મળે તો શું કે તમે હરે કૃષ્ણ વાળા છો ને, એવું કહે છે. તમે પ્રભુપાદજી વાળા છો એવું કોઈ કહે છે આપણને? નથી કહેતું. શું કામ? કારણ કે પ્રભુપાદજીએ પોતાને ક્યારે પણ હાઇલાઇટ કરેલું નથી. તો આ થઈ ગયા એવા સાત્વિક કરતા. પછી તો રજોગુણી કરતા, જે કરતા કર્મ તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખી છે. બસ મને મળવું જોઈએ, જે કઈ છે મારી ઇન્દ્રિય તૃપ્તિ, મને બધું મળવું જોઈએ. કદાચ જે લોભી, હંમેશા ઈર્ષા કર્યા, મારા પડોશમાં જે રહે છે એને આટલું મોટું બંગલું બાંધ્યું, મને પણ એના કરતા મોટું બંગલું મારે બાંધવું છે. આપણે તો કન્ટિન્યુઅસલી આવો જ કમ્પેરિઝન કરતા હોઈએ છીએ કે નહીં? તો ઈર્ષા કરીએ છીએ કારણ કે આપણે અપવિત્ર એટલે કે શરીરથી પણ અને મનથી પણ તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે. થોડુંક પણ ચેન્જીસ થઈ ગયો તરત જ વિચલિત થઈ જઈએ. આપણે બધા એવું જ કરતા હોય છે ને. તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. જે કરતા હંમેશા શાસ્ત્રાજ્ઞા વિરુદ્ધ કર્મ કરે છે. શાસ્ત્રમાં આપેલું એક હશે, કરશે એનું ઉલટું. જે ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ હોય છે. જો બીજાને તરત જ અપમાનિત કરી દે. બોસ પણ એવા હોય છે ને ઘણી વખત કે પોતાના જે એમ્પ્લોઈઝ છે તો કેવી રીતે વાત કરશે એને બોલાવશે ને એટલે ઝાટકીને વાત કરી દેશે. અને પછી એમાં પણ શું થાય? તો એમનો ઈગો છે, ફોલ્સ ઈગો છે, એ સેટિસ્ફાઈ થતું હોય છે. મજા આવતી હોય એવા લોકોને. જે તમોગુણી છે ભગવાન કહે છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે તે તમોગુણી કહેવાય છે. તમે એમને કહી શકો વહેલું ઉઠવું સારું છે, મંગળા આરતીમાં આવો, તમે આવીશું, અમે કાલથી જરૂર અમે આવીશું. બીજા દિવસે આજે નહીં થયું મારાથી. શું કામ? આળસ એટલું છે તો એ લોકો કરી જ નહીં શકે કાંઈ પણ. પછી તો કાલે જરૂર ઉઠીશું અમે, પાકું. પછી હજી નેક્સ્ટ ડે પૂછીએ તો છુટ્ટીના દિવસે, રોજ જો ને કેટલું બધું કામ હોય છે, છુટ્ટીના દિવસે જરૂર ઉઠીશું. છુટ્ટીના દિવસે એ દિવસે પ્રેમનાથી નહીં થાય. પછી ખિન્ન થઈ જાય, દુઃખી થઈ જાય પોતે જ. હું તો કોઈ કઈ કામ કરવાના લાયક જ નથી, મારાથી તો કઈ થતું જ નથી, એવું એ વિચારવા લાગી જાય છે. શાસ્ત્રોમાં જે કરવાનું છે એનો વિરોધ કરે છે. વાસ્તવમાં આવા જે લોકો છે ને, જો અહીંયા આતંકવાદીનું ઉદાહરણ આપેલું છે. આતંકવાદી કરે છે ને, જે નિર્દોષ લોકો છે એ લોકોનું હત્યા કરી દે. શું કામ? તો કે છે કે અમારા ગ્રંથોમાં આવું લખેલું છે. વાસ્તવમાં આવા જે લોકો છે ને એ લોકોએ શાસ્ત્રોનું અધ્યયન કદી કરેલું જ નથી. કારણ કે તમે બતાવો કે કયા શાસ્ત્રમાં એવું લખેલું હશે કે નિર્દોષ લોકોની તમે હત્યા કરો ને તમે શું મળશે? તો જન્નત મળશે, હૂર મળશે. આવું બધું શીખડાવવામાં આવે છે. આવું બધું ભગવાન કહે છે શાસ્ત્રોથી ઉલટું કામ કરે છે. તમોગુણમાં અવસ્થિત છે આવા કરતા. આગળ જણાવે છે બુદ્ધિના પ્રકારો. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે, શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ. આપણે જોઈ રહ્યા હતા અર્જુનજી જયારે કારણો આપી રહ્યા હતા તો પાપનો ભય હતો ને અર્જુનજીને. શું કામ? શાસ્ત્રોનું જો જ્ઞાન હોય તો એ વ્યક્તિને ભય લાગે છે કે પાપ થવાનો ભય લાગશે, તો જાણે છે કે કઈ વસ્તુથી મારે ભય રાખવાનું છે અને કઈ વસ્તુથી નહીં. શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે. કઈ વસ્તુમાં હું કામ કરીશ, કઈ વસ્તુમાં બુદ્ધિ લગાવીશ તો મને બાંધશે. કેવી રીતે બાંધશે? જન્મ મૃત્યુના ચક્રમાં બાંધશે. અને કેવી બુદ્ધિ હું ડેવલપ કરીશ તો મને મુક્તિ અપાવશે, જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ અપાવશે. તો જે વિવેક આપણે કહેતા હોય છે ને, વિવેક હોય
જે ભેદ જાણી શકે, જે કરવા યોગ્ય છે અને કરવા યોગ્ય નથી. તો ભગવાન કહે છે આવી બુદ્ધિ જો છે તમારી પાસે, વિવેકશીલ બુદ્ધિ છે, તો એ સત્વગુણી બુદ્ધિ છે. પછી રજોગુણી હોય તો ધર્મ તથા અધર્મ, કરવા યોગ્ય તથા કરવા માટે જે અયોગ્ય છે, આવા કર્મમાં ભેદ કરી શકતી નથી. આવી બુદ્ધિ છે તો ભગવાન કહે છે કે રજોગુણી, રાજસી બુદ્ધિ છે. એક ડિફરન્શિએટ જ કરી શકતા નથી, મારે શું કરવું જોઈએ, શું કરવું ન જોઈએ. પછી તામસિક બુદ્ધિ કેવી છે? તો જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મ અને ધર્મ, ઉલટું, જો જે અધર્મ છે, જે શાસ્ત્રમાં વિરોધ કરેલું છે કે આવું કરવું ન જોઈએ, એને માની લે કે ધર્મ છે, અને જે ધર્મ છે તો એને એ અધર્મ માની લે, અને હંમેશા આવડી દિશામાં પ્રયાસ કરે છે. ભગવાન કહે છે તામસી બુદ્ધિ છે, જે દિશામાં કરવું જોઈએ પ્રયત્ન એ તો છોડો, એ દિશામાં નથી કરતા. હવે રજોગુણમાં તો બી એક ચીજ સારી છે કે ડિફરન્શિએટ નથી કરી શકતા, ખબર નથી પડી રહી કે કરવું જોઈએ કે ન કરવું જોઈએ. પરંતુ અહીંયા તો શું છે, કેટલી ભયાનક વસ્તુ છે કે અહીંયા તો ખબર જ નથી પડતી. એ તો ઠીક છે, પરંતુ ઉલટું કરે છે, જે કરવું જોઈએ એનું ઉલટું કરે છે. પછી સુખના પ્રકારો ભગવાન જણાવે છે કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે, આ મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે તે સાત્વિક સુખ હોય છે. તો શરૂઆતમાં જો આપણે જો માળા જપ કરવા બેઠા હોય ને, તો માળા જપ જયારે કરવાની શરૂઆત કરીએ તો કેવું થાય, આપણે ક્યારે એક માળા પણ કરતા હોઈએ તો ક્યારે પૂરી થશે, ક્યારે પૂરી થશે, ઘણી વખત આપણે કાઢી કાઢીને જોતા હોઈએ કેટલા મણકા બાકી છે હવે માળા કરવાનું, જોતા હોઈએ ને. તો શું કામ? કારણ કે પછી શરૂઆતમાં આપણને લાગે છે કે ઝેર જેવું, ક્યારે પૂરું થાય, તો થશે જ નહીં મારાથી, ભક્તિ મેં સેવાઓ મારાથી ન થાય. આ વિધિ વિધાનો, ભક્તિનો નિયમોનું પાલન કરવાનું બહુ જ અઘરા લાગે છે. તો કરવા માટે કરી તો લઈએ, આપણને જણાવવામાં આવ્યું હતું ક્લાસમાં, પ્રભુપાદજીએ ગેરંટી આપી છે, તો કરવાની શરૂઆત તો કરીએ. પરંતુ લાગે કેવું શરૂઆતમાં? તો ઝેર જેવું લાગે, પરંતુ પરિણામ કેવું આપે છે? એ અમૃત સમાન પરિણામ આપણને આપે છે. અને આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે આપણા અંદર. જો આવા ઘણા બધા કાર્યો હોઈ શકે જે શરૂઆતમાં ઝેર સમાન લાગે ને પરિણામ એના સારા હોય. જો કોઈ બિઝનેસ નું ઉદાહરણ લઈ લઈએ, બિઝનેસ છે, બિઝનેસ જયારે શરૂઆતમાં આપણે સ્ટાર્ટ જયારે કરીએ ત્યારે કેટલું બધું ઇન્વેસ્ટમેન્ટ આપણને પોતાને કરવું પડે છે કે નહીં, સમયનું, પૈસાનું, અને કેટલી બધી મગજમારી કરવાની છે. બધી જ રીતે આપણે એમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ ને થોડુંક સમય લાગે છે ને જ્યાં સુધી એ એસ્ટેબ્લિશ થાય બિઝનેસ આખું. તો શરૂઆતમાં આપણને ઝેર જેવું લાગે, પરંતુ જયારે એ એક સેટ થઈ જાય બિઝનેસ, ત્યારે એનું પરિણામ કેવું આવ્યું, તો આપણને ત્યારે આનંદ થાય ને કે કેટલું બધું પ્રોફિટ મને અહીંયાથી મળી રહ્યું છે. પરંતુ એને સત્વગુણી આપણે શું કહી શકીશું નહીં. શું કામ? આગળ જણાવ્યું છે ભગવાને કે આત્મ સાક્ષાત્કારમાં પણ જે ઉન્નત આપણને કરી, જાગૃત કરે આત્મ સાક્ષાત કરવા માટે, તો એ જ થયું સાત્વિક સુખ. પછી જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું હોય છે, તો ભગવાન કહે છે રજોગુણી કહેવાય છે. રિલેશનશિપ, કોઈ પણ રિલેશનશિપ લઈ લઈએ આપણે, શરૂઆતમાં નયા કોઈ રિલેશનશિપમાં આવ્યા છે છોકરો ને છોકરી, તો શરૂઆતમાં કેવું લાગે? ફોન કર્યા વગર ચાલે નહીં, મળવા વગર ચાલે નહીં. પછી જયારે લગ્ન થઈ જાય, અમુક સમય થઈ જાય, એકબીજાના સ્વભાવની ખબર પડે છે, તો થાય છે ને. એ જ જયારે સ્ટાર્ટિંગમાં આપણે લાગતું હતું કેવું, તો શરૂઆતમાં અમૃત જેવું લાગી રહ્યું હતું, પરંતુ અંતે પરિણામ કેવું આવે છે? જયારે મતભેદ થવાની શરૂઆત થાય ત્યારે તો ઝેર જેવું પરિણામ આપણને આપે છે. એવું થાય છે ને, બધા સાથે થાય છે. પછી તો તામસિક સુખ જણાવે છે ભગવાન કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રત્યે અંધ છે. આત્મ સાક્ષાત્કારની તો વાત તો અહીંયા સાઈડ પર જ છે. જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા છે, અને જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, તે તામસી કહેવાય છે. શરૂઆતથી લઈને અંત સુધી ઝેર જેવું આપણે કહી શકીએ છીએ. જો આ વ્યસન, આ બધી વસ્તુનું વ્યસન જે કરતા હોય, તો શરૂઆતમાં પણ કેવું હોય છે? એમના જે સ્વાદ હોય છે, જનરલી ચા કોફીનો જ આપણે સ્વાદની વાત કરીએ, કોફી ને આવા બધા જે કે ચોકલેટ, ડાર્ક ચોકલેટ, આવું બધું લઈ લઈએ આપણે, તો એ તો આપણે એમાં શુગર એડ કરીએ છીએ, એટલે આપણને એમ થાય કે સ્વીટ એમનું ટેસ્ટ આવી રહ્યું છે. પરંતુ વાસ્તવમાં ટેસ્ટ કેવું હોય છે એનું તમને ખ્યાલ હશે બધાને. કડશું હોય છે કે નહીં? એ આપણને ગમે એવું ટેસ્ટ હોય છે, આમ જ આપણે ખાઈ શકીએ, વિધાઉટ શુગર એડ કર્યા વગર આપણે લઈ શકીએ છીએ? નથી લઈ શકતા. તો આવી બધી જે વસ્તુઓ છે, બીજી અહીંયા પિક્ચરમાં બતાવેલી છે ઘણી બધી વસ્તુઓ, તો એનું તો ટેસ્ટ કેવું હશે? સ્ટાર્ટિંગ થી લઈને સ્ટાર્ટિંગમાં પણ ઝેર જેવું છે, અને પછી પણ પરિણામ કેવું આવે? તો અંતે પણ પરિણામ છે એનું એ ખૂબ જ ખતરનાક આવે છે, ખૂબ ભયંકર એનું પરિણામ આપણને મળે છે. તો ભગવાન કહે છે તામસિક સુખ, સુખ તો વાસ્તવમાં છે જ નહીં,
જ્યાં તો એ તામસિક છે ભગવાન જણાવે છે. હવે 4 વર્ણની વાત અહીંયા કરી રહ્યા છે. તો ઘણા બધા લોકોને એમ થાય આવ્યું ને મુદ્દો જાતિવાદ. આ જે હિન્દુ ધર્મ છે ને બસ અહીંયા શું છે જાતિવાદ છે. તો ભેદભાવ કરે છે અહીંયા. બ્રાહ્મણોને તો સારું વર્તન કરવામાં આવે, પછી બીજા છે શુદ્ર છે તો શુદ્ર સાથે સારું વર્તન કરવામાં આવતું નથી. પરંતુ વાસ્તવમાં સમજવાની આવશ્યકતા છે. અને જનરલી મોટા ભાગે કેવું છે તો આપણે હિન્દુઓ જ છે ને આપણા ધર્મ વિશે જાણતા નથી, જેનું ગેરલાભ પછી બીજા લોકો ઉઠાવતા હોય છે. શું કામ? કારણ કે શાસ્ત્રોને આપણે સાઈડ પર મૂકી દીધા છે, તો આપણને જ ખબર નથી શાસ્ત્રોમાં શું બતાવેલું છે, એટલે આપણે જવાબ આપવા માટે પણ સમર્થ હોતા નથી. તો ભગવાન છે ને આપણને ચોથા અધ્યાયમાં જ બતાવી દીધું હતું કે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ. શું કીધું હતું આગળ? ગુણત્રય વિભાગશ. ગુણો કર્મ વિભાગ છે. સોરી, કર્મ વિભાગ. 4 ભાગોમાં વિભાજિત મેં જ કર્યું છે 4 વર્ણોમાં. શું કામ? કારણ કે કોઈ પણ સોસાયટી છે એનું કામ વ્યવસ્થિત ચાલી શકે, પરંતુ એનું બેઝ કયું હતું? ગુણ અને કર્મ. જન્મથી નહીં. આપણે એમ કહેતા હોઈએ ડોક્ટરની ઘરે જન્મ લીધું તો આ બાળક છે ને ડોક્ટર છે, આ મોટું સર્જન છે. શું કામ? કારણ કે આના પપ્પા સર્જન છે, એવું આપણે કહેતા હોઈએ છીએ. નથી કહેતા ને. એના માટે જયારે એને ભણવું પડે, અમુક યોગ્યતાઓ છે એને પ્રાપ્ત કરવી પડે છે. 10મી સુધી સારા ટકામાં પાસ થવું જોઈએ, પછી તો 11th-12th સાયન્સમાં લીધેલું હોવું જોઈએ. સાયન્સના ફિલ્ડથી જયારે ફેકલ્ટીથી સ્ટડી કરીને નીકળે તો નીટ છે એ ક્રેક કરેલું હોવું જોઈએ, પછી મેડિકલમાં એન્ટ્રન્સ લઈ અને 4 વર્ષ ત્યાં ભણ્યું છે. શું? તો MBBS. પછી તો MS નું જયારે કોર્સ કર્યું છે સર્જન નું, ત્યારે આપણે કહીએ કે આ સર્જન છે. આવું આપણે કહીએ છીએ કે સર્જન નો પુત્ર એટલે આ પણ સર્જન છે, એવું કહીએ છીએ. નથી કહેતા ને. તો સેમ વે અમુક ગુણો છે જે તમારા અંદર હોય તો તમે એ વર્ણમાં કહેવાઓ છો. ભગવાને ખૂબ ક્લિયરલી કીધેલું છે, તો સમજવાની જરૂર છે. વચમાં એવું કાળ આવ્યું હતું ને અમુક જે લોકો હતા એ લોકોએ એને આ જે વર્ણ જે વ્યવસ્થા છે એનું જે રૂપ છે એ વિકૃત કરી નાખ્યું હતું. પરંતુ અમુક લોકોના વર્તનના લીધે આપણે એમ ના કહી શકીએ કે આખી વ્યવસ્થા છે એ ગડબડ છે, એવું આપણે કહી શકીએ નહીં. ભગવાને પોતે આ વ્યવસ્થા આપેલી છે. અને જો આપણે જોઈએ તો બીજા દેશો છે, કોઈ પણ દેશ લઈ લો, ચાઇના લઈ લો, અમેરિકા લઈ લો, પાકિસ્તાન લઈ લો, શ્રીલંકા લઈ લો, કોઈ પણ દેશ છે તો 4 ભાગમાં આપણને જોવા મળતા નથી કે 4 વર્ણ ત્યાં એજ્યુકેટર્સ નથી. એજ્યુકેટર્સ છે ને જે બધાને શિક્ષણ આપે છે, એજ્યુકેટર્સ નો વર્ગ છે. પછી તો આપણે કહીએ કે બિઝનેસ ક્લાસ મર્કન્ટાઇલ જે છે, અથવા તો ડિફેન્સ. બધા દેશો પાસે છે ને પોતાનું ડિફેન્સ મેનેજમેન્ટ, અથવા તો જે શાસન કરનારા વર્ગો છે એડમિનિસ્ટ્રેટિવ વર્ગ, એ છે કે નહીં બધા દેશો પાસે? હા છે. ચાઇના પાસે છે, પાકિસ્તાન પાસે પણ છે. પછી જે આવે છે બિઝનેસ ક્લાસ, એ છે કે નહીં બધી પાસે? બધે છે. એના ઉપર તો દેશનો આખો અર્થવ્યવસ્થા ચાલે છે. પછી શુદ્ર જે બીજાને મદદરૂપ થાય, કોઈને કોઈ સેવા જે આપે છે એ શુદ્ર કહેવાય છે. તો હા છે, બધી જગ્યાએ છે કે જે સેવા રૂપે એક્ઝિક્યુટર્સ જે હોય છે તો બધી જગ્યાએ હોય છે કે નહીં? હા છે, બધી દેશમાં છે. પરંતુ નામ ઇંગ્લિશમાં છે તો આપણે કહીએ કેટલી સારી સિસ્ટમ છે ત્યાં તો એજ્યુકેટર્સ, એડમિનિસ્ટ્રેટર્સ, પછી બિઝનેસ ક્લાસ અને એક્ઝિક્યુટર્સ. ઓહો કેટલી સરસ વ્યવસ્થા છે. એ જ જો આપણે બસ નામ બદલી નાખીએ, સંસ્કૃતમાં કહીએ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર, ઓહો જાતિવાદ છે. તો આવું નથી. ખૂબ જરૂરી છે સમજવું કે કયા બેસ ઉપર ભગવાન છે એનું વિભાજન કહી રહ્યા છે. અમુક ગુણો છે તમારા અંદર છે તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. હવે આપણે જો ચૈતન્ય મહાપ્રભુ શું કહે છે આપણને કે કલયુગમાં આપણે બધા છીએ 99% લોકો છે એ શુદ્ર કેટેગરીમાં આવે છે. કેવી રીતે? જે સેલેરી લઈને કામ કરે છે ને એ મોસ્ટલી શુદ્ર જ હોય છે. તો આપણામાંના ઘણા બધા લોકો આપણે સેલેરી લઈને કામ કરીએ છીએ કે નહીં? ડોક્ટર્સ પણ હોય, ઇવન ઘણા બધા તો સેલેરી લઈને કામ કરે છે કે નહીં? એન્જિનિયર્સ છે, મોસ્ટ ઓફ ધ એન્જિનિયર્સ સેલેરી લઈને કામ કરે છે. સોફ્ટવેર એન્જિનિયર છે તો આપણે એમ કહીએ સોફ્ટવેર એન્જિનિયર આપણને અડી જાય તો એ દૂર થા શુદ્ર, તે મને કેમ અડી ગયું તું, હવે મને તો ફરીથી નાવું પડશે, શિવ શિવ, એવું આપણે કરતા હોઈએ છીએ. એ અમુક ટીવી સિરિયલો જોઈએ આપણે અથવા તો મૂવી જોઈએ તો આપણા માઇન્ડમાં એવું બેસી ગયું છે. વાસ્તવમાં એવું નથી. ભગવાન આપણને જણાવે છે આ ગુણો છે તમારી અંદર તો તમે બ્રાહ્મણ કહેવાઓ. કયા ગુણો? શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા. તપ હોવું જરૂરી છે. તપ કરવું જોઈએ, પોતાની સાધના કરવી જોઈએ. પવિત્રતા આપણે જોઈ ગયા છીએ, બાહ્ય પવિત્રતા, સ્નાન કરવું, મોઢું
સ્વચ્છ રાખવું, સ્વચ્છ કપડા ધારણ કરવા એ બાહ્ય પવિત્રતા. અને આભ્યંતર જે શુચિ છે એ કઈ છે? નામ જપ કરવું. સહિષ્ણુતા, સહનશીલતા હોવી જોઈએ. સત્યનિષ્ઠા, સત્યપરાયણતા હોવી જોઈએ, પરંતુ સત્ય કેવું બોલવું છે એ પણ કાલના અધ્યાયમાં ભગવાનને વાણીનું તપ જયારે આપણને બતાવ્યું હતું ત્યારે કીધું હતું કે સત્ય બોલવાનું, પણ બીજા માટે હિતાવહ હોય, બીજાને એ ઉદ્વેગ ન પમાડે આવા પ્રકારનું સત્ય બોલવાનું છે. કઠોર શબ્દો હોવા ન જોઈએ. જ્ઞાન, જ્ઞાન હોવું જોઈએ. વિજ્ઞાન તથા ધાર્મિકતા. જો વિજ્ઞાન એટલે કયું છે? જે આધ્યાત્મિક જ્ઞાન હોય આપણી પાસે, અને ધાર્મિકતા. આ બધા ગુણોમાં ટીક ટીક હોય તો ભગવાન કહે છે કે આ બધા ગુણો જો તમે ધરાવો તો તમે બ્રાહ્મણો ગણાવ છો. આવો ને કે બ્રાહ્મણના ઘરે જન્મ થઈ ગયો તો તમે બ્રાહ્મણ છો. આ ગુણો તમારા અંદર હોવું જરૂરી છે. હવે આપણે જોઈએ જ્ઞાન અને વિજ્ઞાનની વાત અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો ઘણા બધા લોકો આપણે જોતા હોઈએ ને આજકાલ, તો જ્ઞાન જ હોતું નથી, શાસ્ત્રોનું જ્ઞાન એમને છે નહીં. આપણે એમને કહીશું કોઈ મંત્ર પણ એમને આવડતા ન હોય, કોઈ શાસ્ત્રોનું જ્ઞાન ન હોય, અને આપણે કહીએ કે બ્રાહ્મણ છે. અથવા તો વ્યસનમાં પણ કેટલા બધા બ્રાહ્મણો છે એ વ્યસન કરતા હોય છે કે નહીં આજકાલ. એમની પોતાની લાઈફમાં કોઈ સાધના આપણને જોવા ન મળે. પછી કોઈ નીતિ નિયમોનું તપ અહીંયા ભગવાન કહે છે. તો જે ભોજન કેવા પ્રકારનું લેવાનું કાલના અધ્યાયમાં ભગવાન આપણને જણાવી દીધું છે. તો કેટલા બધા બ્રાહ્મણો છે એ પ્રકારનું ભોજન, સાત્વિક પ્રકારનું ભોજન લેવા માટે ભગવાને કીધું છે, એ લેતા હોય છે નહીં, તો પછી આપણે એમને બ્રાહ્મણ કહી શકીએ નહીં. આગળ કહે છે કે વીરતા, વીરતા હોવી જરૂરી છે. શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. તો આપણે તો જોઈએ તો આપણી ત્યાં આપણને જોવા મળે ને, ગાડી લીધેલી હોય મોટા અક્ષરોમાં ત્યાં લખેલું હોય શું? ક્ષત્રિય. આવું લખાવીને માત્ર તમે ક્ષત્રિય બની જાઓ છો, તો ક્ષત્રિયના ઘરે જન્મ લેવા માત્રથી બની જાઓ. અને એમના પુત્રને જોઈએ તો લોહીનો ટીપો જોયું ને ડર લાગી ગયું, આને આપણે ક્ષત્રિય કહી શકીશું? અથવા તો આપણે રસ્તા પરથી જઈ રહ્યા છો, કોઈ માતાજી સાથે કોઈ છે મિસબિહેવ કરી રહ્યું છે, કોઈ હેરાન કરી રહ્યું છે, જો તમારા અંદર એટલી શક્તિ છે કે તમે એને રોકો તો તમે ક્ષત્રિય કહેવાઓ. ક્ષત્રિયોનું તો પહેલું જે કામ છે રક્ષણ જે આપે એનું ક્ષત્રિય કહેવાય છે. તો આવા બધા ગુણો ધરાવો તમે તો તમે ક્ષત્રિય ગણાવ છો. દક્ષતા પણ હોવી જોઈએ, યુદ્ધમાં ધૈર્ય પણ હોવું જોઈએ. ક્ષમા, કાલના પણ અધ્યાયમાં ભગવાને આપણને જણાવ્યું હતું. તો જો અહિંસાની પણ વાત જયારે વારંવાર ભગવાન આપણને જણાવે છે, તો અહિંસા માટે પણ જોવું ખૂબ જરૂરી છે કે અહિંસા આમ તો બે પ્રકારની આપણે જોઈ ગયા છે, પરંતુ જ્યાં જરૂરી છે ત્યાં હિંસા હોવી જોઈએ. જરૂરી એટલે કે દેશ છે આપણો, દેશની જે સરહદ છે ત્યાં આપણે જો આપણા જે સૈનિકો છે એ જો આપણે કહીશું કે અહિંસા પરમો ધર્મ, અને સૈનિકો ત્યાંથી હટાવી લઈએ, ભગવાને અહિંસા માટે કીધું છે, તો યોગ્ય ગણાશે. બીજા જ ક્ષણે ત્યાં બીજા દેશોના જે યોદ્ધાઓ છે, જે સૈનિકો છે એ બેઠા જ છે ત્યાં, તો ચાઇના વાળા છે, પાકિસ્તાન વાળા છે, આપણા દેશ પર ક્યારે કબજો કરશે? તો જ્યાં જરૂરી છે ત્યાં હિંસા કરવી જોઈએ, અને જ્યાં જરૂરી છે ત્યાં ક્ષમા પણ કરતા આવડવું જોઈએ. આ બધા કોના ગુણો છે? મુખ્યત્વે તો ક્ષત્રિયોના આ બધા ગુણો છે. તો તમે ક્ષત્રિયો ગણાવો, આ બધા ગુણો જે તમારી અંદર હોય. પછી જો ગુણ અને કર્મ એ ક્યાં લાગુ પડે છે? બ્રાહ્મણો અને ક્ષત્રિયોમાં. અને અહીંયા શું છે? તો કર્મ જ આપેલા છે. જો ગુણો અહીંયા આપેલા નથી વૈશ્યોને શુદ્રોમાં. શું કામ? તો જો ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. આ કર્મ જો તમે કરી રહ્યા છો તો અહીંયા કોઈ ગુણ હોવા જરૂરી નથી, તો તમે વૈશ્ય ગણાવો છો. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી, તો એ શુદ્રોના કર્મો છે. બીજા બધાની સેવા કરતા હોઈએ આપણે, એઝ અ એન્જિનિયર પણ કામ કરી રહ્યા છીએ, કોઈ પણ હાયર પોસ્ટમાં પણ આપણે કામ કરી રહ્યા છીએ, પરંતુ એ કયા ડિપાર્ટમેન્ટમાં આવે છે? સર્વિસમાં છે. સેલરી બેઝ ઉપર આપણે જો કામ કરીશું તો સર્વિસમાં જે આવે છે, તો આપણે બધા શુદ્રો કહેવાય છે. હવે 4 વર્ણ જે હમણાં ભગવાને બતાવી દીધા છે, તો એમાંથી ભગવાનના શરણે કોણ જઈ શકે? આપણે એમ કે છે બ્રાહ્મણો છે, બ્રાહ્મણો જ ભગવાનના શરણે જઈ શકતા હશે ને, બીજા ન જઈ શકે? શુદ્રો છે તો બસ બીજાની સેવા જ કરી રહ્યા છે, ગુણ તો છે નહીં, ભગવાને તો ફક્ત કર્મ જણાવ્યા છે, તો ભગવાનની શરણે નહીં જઈ શકે? તો આનું આન્સર છે ભગવાન અહીંયા આપે છે. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તમે જે કે આ વર્ણ વ્યવસ્થા છે ને એકચ્યુઅલી બનાવેલી જ એવી રીતે છે કે સમાજની વ્યવસ્થા સારી રીતે ચાલી શકે, અને આપણે જે તે વર્ણ વ્યવસ્થામાં આવીએ છીએ એ અનુસાર એ મુજબ આપણે કર્મ કરતા રહીને, ભગવાનની સેવા કરતા રહીને પૂર્ણત્વ એટલે કહ્યું તો ભગવાનના ધામને આપણે પ્રાપ્ત કરી શકીએ. તો અહીંયા ભગવાન કહે છે તમે જે તે વર્ગમાં છો ને, જે તે વર્ણમાં છો,
હવે વર્ણ એટલે આપણા માઇન્ડમાં ખૂબ ક્લિયર હોવું જોઈએ. ગુણ કર્મ વિભાગસ્ય છે. આ જન્મ કર્મ વિભાગસ્યની વાત કરતા નથી. તો આપણે ફક્ત જનરલી આપણા બાળકોને આપણે શું કયા બેસ ઉપર આપણે કરિયર ચોઇસ કરવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ કે બસ જે ભીડ કરે છે, જે બધા લોકો માસ નો જે ફોલો કરવાનું, બસ એ જ પ્રચલન થઈ ગયું છે ને. બધા લોકો ક્યાં જઈ રહ્યા છે? મેડિકલ, એન્જિનિયરિંગ, આ બે જ ફિલ્ડ આપણા તો માઇન્ડમાં જનરલી હોય છે. બસ મારા દીકરાએ પણ આ જ બે વસ્તુઓમાં આગળ વધવું જોઈએ. તો એ તો કેવું ગણે છે કે બધા જે જાનવરો છે એમને બધાને આપણે એક રેસમાં લગાવી દીધું છે. કઈ રેસ છે? તો ભાઈ તમને ક્યાં જવાનું છે? તો બધાને જો અહીંયા પિક્ચરમાં આપેલું છે કે આપણે આ તો કેવું થઈ જશે ને, અલગ અલગ જાનવરો છે ને કોમ્પિટિશન એક છે. કોમ્પિટિશન કઈ છે? ઝાડ ઉપર જે પહેલું ચડશે એ વિનર. તો તમે મને જણાવો, અલગ અલગ અહીંયા અલગ અલગ યોનીના જાનવરો છે, આ બધામાં જો કોમ્પિટિશન હોય કે ઝાડ ઉપર જે પહેલો ચડે તો કોણ એમાં વિજેતા થઈ જશે? કોણ થશે? હવે હાથી બિચારું એ તો ઝાડ ઉપર ચડી શકશે? તો માછલી તો પાણીમાં છે, એ કેવી રીતે ઝાડ ઉપર ચડશે? તો એ કોઈ કામની નહીં, એ તો હારી ગઈ એવું થશે છે ને. અહીંયા તો વાંદરો છે એ ઝડપથી ચડી જશે, અથવા તો બર્ડ છે એ તો ઉડીને તરત જ પહોંચી જશે, તો એ વિનર થયા. તો આપણે આપણા બાળકોને આવી કોમ્પિટિશનમાં લગાવતા હોઈએ છીએ, જે રોંગ છે. ભગવાન શું કહે છે કે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય. પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. નિર્દિષ્ટ કર્મ, સ્વધર્મ એટલે કહ્યું તો બધાનું, આપણા બધાનું એક સાયકોફિઝિકલ નેચર હોય છે, જેના મુજબ આપણે કર્મ કરતા હોઈએ છીએ. એક ગુણ અને કર્મનો એક આપણો ગુણ અનુસાર એક સ્વભાવ હોય છે પર્ટિક્યુલર. હવે ઘણા બધા લોકો છે જો એમનો સ્વભાવ એવો હોય છે કે શાસ્ત્રોનું અધ્યયન કરતા હોય, શાસ્ત્રો તમે એમને કહો કે એ ભણાવવાના છે તો એમને આનંદ આવશે, એ ખૂબ સારી રીતે કરી શકશે. પરંતુ તમે એમને કહેશો કે આ જે 10 સ્પોટ છે ને પ્લાન્ટ વાવેલા, એ તમારે કૃષ્ણ તો આપણો એક નેચર હોય છે. તમે કહેશો કે આ પોટ છે અહીંયાથી ઉઠાડીને ત્યાં મૂકી આવો, તો એ મૂકી આવવામાં અસમર્થ રહેશે. શું કામ? કારણ કે એનું નેચર છે, એ ફિઝિકલ વર્ક કરી શકશે નહીં, માનસિક રીતે એ હોશિયાર હશે. આવું બધાનું એક સાયકોફિઝિકલ નેચર હોય છે. એ જ મુજબ આપણે પણ આપણા બાળકોને પ્રોત્સાહિત કરવું જોઈએ કે એનું નેચર જે છે એ જાણી લેવાનું કે સાયકોફિઝિકલ નેચર કયા ડાયરેક્શનમાં એ જવા માટે એને ઇન્ટરેસ્ટ છે અને કયા યોગ્ય છે. એ જ મુજબ ફિલ્ડ સિલેક્ટ કરવામાં એની મદદ કરવાની. પહેલા આવી છૂટ હતી બાળકોને, ગુરુકુળ સિસ્ટમ જયારે હતી. પરંતુ આપણે હમણાં જે રેસની વાત કરીને, તો આપણે તો પોતાના બાળકોને આ રેસમાં ભગાવી રહ્યા છીએ બધા, જે ખોટું કરી રહ્યા છે. તો આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સમભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. જો આપણા બધાના પરમ પૂજ્ય જેમની કૃપાથી આપણો આ જે વર્ગ છે એ ચાલી રહ્યું છે, એમનું અહીંયા ઉદાહરણ આપેલું છે કે નહીં, પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામી મહારાજ. તો પછી જયારે આપણે કરીએ આપણા આ જે ગુણ કર્મ જે ભગવાન બતાવી રહ્યા છે એના મુજબ તમે કર્મ કરો, તો ભલે ને એ દોષયુક્ત થાય, પરંતુ તમારો જે આ સ્વભાવ છે ને પોતાનો સ્વધર્મ છે, એ મુજબ તમે કાર્ય કરો. તો ભગવાન કહે છે કે એ બેસ્ટ છે. ક્ષતિયુક્ત પણ કરો તો પણ. તો જો આવી રીતે કરીએ તો પછી ભગવાન કહે છે પ્રાપ્ત શું થાય છે? તો પછી આનંદની અનુભૂતિ, પરમ આનંદની અનુભૂતિ કરી શકાય છે. અહીંયા પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામી મહારાજ છે, પ્રભુપાદજીની સાથે એ ભારત આવી જાય છે. જયારે ભારત આવવા માટે વિઝા લે છે ને, તો ત્યારે પ્રભુપાદજીને જણાવે છે કે કાયમનો ભારત માટેનો વિઝા જોઈએ. કે જે વિઝા આપનાર હતા ને એ પણ હશે જ. કે છે કે શું કામ અહીંયાથી બધા પ્રયત્ન કરે છે કે ભારતથી પરમનન્ટ વિઝા અમને આપી દો. શું કામ? તો અમેરિકા જવા માટે. તમે કહી રહ્યા છો કે ત્યાંથી અહીંયા માટેનો હંમેશાનો વિઝા જોઈએ છે. તો આવી રીતના જયારે
આવા ગુરુના શરણે આપણે હોઈએ, પ્રભુપાદ જેવા ગુરુની શરણે જાય છે અને એમની જીવનનો ઉદ્દેશ્ય છે એ ખબર પડી જાય છે અને પછી જયારે લાગી જાય છે શ્રી કૃષ્ણના પ્રચારમાં, કૃષ્ણ ભાવનામૃતના પ્રચારમાં, ભક્તિમય સેવામાં, અને એમના કારણે જો એમની કૃપા દ્રષ્ટિથી આપણા જેવા લોકો પણ અહીંયા આવી શક્યા છે કે નહીં, આ ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એ લઈ રહ્યા છે, તો બધા ઉપર એમની કૃપા દ્રષ્ટિ વરસાવે છે અને પોતે પણ પરમ આનંદની અનુભૂતિ કરે છે. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. વારંવાર ભગવાન છે ભગવદ ગીતામાં કહે છે, ભગવાનને જાણવાનું, ભગવાનને જોવાનું એક જ માર્ગ છે ભક્તિની સેવા કરવી. અને આવી ભક્તિ વડે જયારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરે છે. તો હમણાં જ લાસ્ટ વીકમાં જ પરમ પૂજ્ય કદમ કાનન જે ગુરુ મહારાજ છે એમણે જયારે આ ભૌતિક જગતમાં શરીરનો ત્યાગ કર્યો અને એ જવા માટે પ્રયાણ કર્યો ભગવાનની ધામમાં, તો એમનો પણ એક સરસ મજાનો વિડીયો છે કે લાસ્ટ બટ ઇમ્પોર્ટન્ટ મેસેજ ઓફ કદમ કાનન મહારાજજી જે છે એમનો, તો એ પણ જરૂરથી તમે જોવા માટે પ્રયત્ન કરજો. તો આપણને બતાવે છે, એમનું જયારે લાસ્ટ મેસેજ આપે છે ત્યારે આપણને બતાવે છે કે પ્રભુપાદજીએ જે આપેલું છે એમાં તમે દ્રઢ વિશ્વાસ રાખો અને હું ત્યાં જઈને તમારો બધાનો વેટ કરી રહ્યો છું. તમે અહીંયા આવી જાઓ, ગોલોક ધામમાં હું તમારો બધાનો વેટ કરી રહ્યો છું. તો આવા જે ભક્તો છે, જે ભગવાનને જાણવાનો એક જ અને કેવલ એક જ માર્ગ છે, ભગવદ ગીતામાં વારંવાર ભગવાન જણાવ્યું છે કે અનન્ય ભક્તિ. તો ભક્તિ દ્વારા આપણે જાણી શકીશું. તો ભગવાનની ધામમાં પણ જવા માટેનો એક જ આ રસ્તો છે. ભક્તિની ટિકિટ જો આપણી પાસે હોય તો આપણે ભગવાનના ધામમાં પ્રવેશ મળી શકે છે. અધરવાઇઝ કોઈ ચાન્સ જ નથી આપણે ભગવાનના ધામમાં. જો નવદા ભક્તિનો અહીંયા આપેલું છે કે નહીં, નવદા ભક્તિ કરીને આપણે ભગવાનની ભક્તિની સેવામાં પોતાને કરવાઈ શકીએ છીએ. શ્રવણમ કીર્તનમ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ, આ 9 પ્રકારથી આપણે કૃષ્ણની સેવામાં પોતાને લગાવી શકીએ છીએ, અથવા તો આમાંથી કોઈ એક માર્ગ લઈને આપણે કૃષ્ણનું ભક્તિની સેવા કરી શકીએ છીએ. તો જો અહીંયા ઉદાહરણ જે આપેલું છે, મધને જો ચાખવું છે ને તો બોટલનું આમ નહીં કે બોટલના બહાર છે, ઢાંકણાના બહાર થોડું થોડું મધ નાખેલું છે તો એનો સ્વાદ ત્યાંથી આપણે કરી લઈશું, તો મધનું રિયલ સ્વાદ છે આપણને માણવા મળશે નહીં. કરવું શું પડશે, તો જે ઢાંકણું, જે એનું જે લીડ છે, જે એનું ઢાંકણું છે એ ખોલવું પડશે, જે જાર છે એનું, અને પછી ડીપ ઊંડે ઉતરવું પડશે. આજે ભક્તિમય માર્ગ ઉપર છીએ આપણે, તો ઊંડે ઉતરવું પડશે, દ્રઢ નિશ્ચયપૂર્વક ભક્તિની સેવાઓ કરવી પડશે, તો મધનું જે સ્વાદ છે એ આપણે ચાખી શકીશું. કોઈ અમ્યુઝમેન્ટ પાર્ક છે ત્યાં આપણે જઈએ, વોટર પાર્ક હોય અથવા તો એવા જ કોઈ ઇમેજિકા જેવા જો અમ્યુઝમેન્ટ પાર્ક છે, ત્યાં એન્ટ્રી કરીએ ને તો આપણને એક બેલ્ટ જેવું બેન્ડ છે હાથમાં બાંધવામાં આવે છે. શું કામ કે ટિકિટ આપણે લીધી છે એ એના ઉપરથી તેમને જાણવા મળે છે કે ટિકિટ છે એની પાસે, અથવા તો આપણને પૂછવામાં આવે ગાર્ડ દ્વારા, ટિકિટ ક્યાં છે તમારી, ટિકિટ બતાવવી પડે તો જ આપણને એન્ટ્રી મળે છે કે નહીં. સેમ વે ભગવાનના ધામમાં જવું છે તો આપણને પૂછવામાં આવશે ટિકિટ છે તમારી પાસે, તો એન્ટ્રી મળશે. તો આપણે જો કહીશું કે હા ટિકિટ છે મારી પાસે, કઈ ટિકિટ જોઈએ, ભક્તિમય સેવાની જે છે ભક્તિની ટિકિટની જરૂર છે, આ ટિકિટ હોય બતાવીએ, હા અમે કર્યું છે, પ્રભુપાદજીએ જે નિયમો આપ્યા હતા 4 નિયમોનું પાલન કર્યું છે, અમે મંત્ર જાપ કર્યા છે, 16 મિનિમમ કીધા હતા પ્રભુપાદજીએ, એ કર્યું છે. તો પછી પ્રભુપાદજી આપણને ગેરંટી આપે છે ને, તો આપણને જો સામેના દરવાજેથી એન્ટ્રી ન પણ મળે, આટલી જો આપણી સાધનામાં એટલી શક્તિ ન હોય, પણ પ્રભુપાદજી આપણને કીધું છે કે જે નિયમો આપ્યા છે, જે માળા જપ કીધું છે, આવું જો તમે કરશો તો મને પાછળના રસ્તાનું પણ, પાછળના ગેટથી પણ તમને ગોલોક જે છે ત્યાં હું તમને પ્રવેશ અપાવી દઈશ. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરી છે. આપણને એમ થશે, પહેલા પણ ચર્ચા કરીને કે ભગવાનના ભક્તો છે, આપણને થશે કે દિવસભર કમ્પ્યુટરમાં કામ કરી રહ્યા છે. શું કામ? કારણ કે મંદિરમાં ઘણા બધા કાર્યો હોય છે, મંદિરનો ઓડિટ થતો હોય છે, તો મંદિરમાં પણ ઇસ્કોનનું ટેમ્પલ છે તો બધું બતાવવું પડે છે કે તમે રોજ કઈ કઈ જગ્યાએ કેટલું કેટલું તમે ખર્ચ કરી રહ્યા છો. મંદિરનો આખો જે છે તમારી પાસે રેકોર્ડ રોજનો હોવું જરૂરી છે, એનું પણ ઓડિટ થાય છે. આપણને એમ થશે કે ભક્તો છે એ પણ દિવસભર, હું પણ કમ્પ્યુટર પર કામ કરું છું, જોબ ઉપર જાઉં, અને ભક્તો છે એ પણ દિવસભર કાર્ય કરે છે, એ પણ દિવસભર બિઝી છે, અથવા તો બુક ડિસ્ટ્રીબ્યુશન માટે ગયા છે, એ પણ દિવસભર બિઝી જ છે. તો ભગવાને પહેલા પણ 5મા અધ્યાયમાં કીધું હતું ને કે આવા જે ભક્તો છે તો પદ્મપત્રમ ઇવામ્ભસા, એની સાથે સરખામણી કરી હતી ને કે પદ્મના જે પત્ર છે એના ઉપર જે કોટિંગ હોય છે
જેના કારણે પાણી અથવા તો કાદવ એના ઉપર રહી શકતું નથી. તો સેમ એ ભક્તો છે, એ જો આ ભૌતિક જગતમાં હશે, આ કાદવ રૂપી ભૌતિક જગતમાં, તો એમની ઉપર કાદવ લાગી શકશે નહીં. શું કામ? કારણ કે કોટિંગ છે. કઈ કોટિંગ છે? ભક્તિની. તો અહીંયા પણ જણાવે છે કે મારા ભક્તો છે, તમને લાગશે કે એ પણ દિવસભર અમારી જેમ કામ કરી રહ્યા છે, નિયત કર્તવ્ય કર્મો કરી રહ્યા છે, પરંતુ પાપ કર્મોથી એ અળગા રહેશે. કેવી રીતે? અને ધામની પ્રાપ્તિ કરશે. કેવી રીતે? કારણ કે ભક્તિમાં છે ને એ શુદ્ધ ભક્તો છે. તો ભગવાન વારંવાર ભગવદ ગીતામાં પણ આપણને કહે છે ને કે મારા ભક્ત છે તો એમનો ક્યારેય વિનાશ થતો નથી, અને ધામની પ્રાપ્તિ પછી એમની કન્ફર્મ થાય છે. જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તો આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં, તો મારી વાત સાંભળીશ અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. ભગવાન જણાવે છે જો આપણે ભગવત જે ભક્તિની સેવા કરીશું ને, તો આ જે આપણે સંસાર રૂપી જે ભવસાગર છે એમાં આપણે ફસાયેલા છીએ. કોઈ સાગર છે, સાગરને આપણને કોઈ કહેવામાં આવે કે તમને એને ક્રોસ કરવાનું છે, બીજી પાર જવાનું છે, તો એને પાર કરવું કેટલું અઘરું છે કે નહીં આપણી માટે. અને જો આ જો ગાય છે, ગાયનું ઉદાહરણ આપેલું છે, ગાયના પગથી જે ભીની માટી હોય, તો ભીની માટીમાં કેમ એનું ખાડું બની જાય ને, જો એનું પગનું ત્યાં સ્ટેમ્પ પડે તો એ ખાડા જેવું બની જાય ને, એમાં જો પાણી ભરીએ કેટલું નાનકડું હોય છે, એને જો કોઈ કહે કે એને પાર કરવાનું છે તમારે, તો આપણે તો ઇઝીલી એને પાર કરી શકીએ. આપણા બાળકો પણ એને પાર કરી શકશે, નાના નાના બાળકો પણ. તો સેમ જયારે ભક્તિમાં સેવા કરીશું ને, તો આ જે સંસાર ભવસાગર રૂપી જે મૃત્યુ સંસાર સાગરમાં આપણે ફસાયેલા છીએ, તો એ કેવું બની જશે? એને પાર કરવું માત્ર એટલું સહજ બની જશે કે જેમાં ગાયના પગના નિશાનથી જે ખાડું બનેલું છે ને, એને ક્રોસ કરવું કેટલું ઈઝી છે, એટલું સરળ બની જશે. તો જો આ આપણે પહેલા પણ આ પિક્ચરની વાત કરી હતી ને, કે આ મૃત્યુ સંસાર સાગરમાં ફસાયેલો ભક્ત છે, તણાઈ રહ્યો છે સમુદ્રમાં, અને જ્યારે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે, બંને હાથ ઊંચા કરીને કૃષ્ણને શરણે જાય છે, તો કૃષ્ણે કીધું છે ને એ પોતે આવી છે એનું ઉદ્ધાર કરવા માટે. અનન્ય ભક્ત માટે, શુદ્ધ ભક્ત માટે કૃષ્ણ કહે છે કે હું પોતે આવું છું. તરત જ ગરુડ પર સવાર થઈને કૃષ્ણ પોતે આવે છે. હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. વારંવાર ભગવાન ભગવદ ગીતામાં આપણને કહે છે, એ માધ્યમમાં પણ આપણને જોયું હતું કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે એ બિરાજમાન છે. અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. આપણે બધા ભૌતિક પ્રકૃતિના ગુણોમાં ફસાયેલા છીએ, અને જેના કારણે આપણે અહીંયા હેરાન થઈ રહ્યા છીએ. તો કૃષ્ણ આપણા હૃદયમાં છે, પરમાત્મા સ્વરૂપે. અને આપણે મશીનની જેમ છે, મશીનની જેમ આપણે જે કંઈ કરી રહ્યા છીએ કર્મો, એ શરીરથી કરી રહ્યા છીએ. આત્મા એનાથી અલિપ્ત છે, એ સમજવાની આપણને જરૂર છે. અને આત્માની સાથે પરમાત્મા પણ વિરાજમાન છે. હે ભારત, સર્વતા સંપૂર્ણપણે તેમના ક્ષણિજા, તેમાં એટલે કે પરમાત્મા જે હૃદયમાં છે. કોણ છે? પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ. તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. જગન્નાથપુરીનું ઉદાહરણ અહીંયા આપેલું છે ને, કે ત્યાંના જે રાજા છે, આપણે વાત કરી હતી, રુદ્ર પ્રતાપ રુદ્ર જે રાજા છે, જયારે પણ રથયાત્રા નીકળે તો આખા રસ્તાને એ પોતે વાસિંદો વાળતા હતા, પોતે એની ક્લિનિંગ કરતા હતા. તો આવી રીતે કર્મયોગમાં આપણે જોયું હતું. જો તો આવી રીતના જો કર્મ કરીશું, આપણે કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મ કરીશું, તો પછી ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળીશું. આપણે બાંધતું નથી. અકર્મ આપણે જોયું હતું ને, અકર્મ છે એ આપણને બાંધતું નથી. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર, અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. યથેચ્છસી તથા કુરુ. આટલું બધું જ્ઞાન આપી દીધું ભગવદ ગીતાનો 17 અધ્યાય 18મા અધ્યાયમાં પણ 18.62 સુધીનો આટલું બધું જ્ઞાન આપી દીધું, ને છેલ્લે શું કહે છે ભગવાન? યથેચ્છસી તથા કુરુ. તારી જેવી ઈચ્છા છે એમ કર. આપણે હોઈએ તો થોડું કોઈને સમજાવ્યું ને, કોઈ વારંવાર આપણે પૂછે કેટલી વખત સમજાવું છું, આટલી નથી ખબર પડતી, એવું કહીએ કે નહીં. પરંતુ ભગવાન આપણે જોઈએ ને કે શ્રેષ્ઠ શિક્ષક છે. શું કામ? કારણ કે આટલું જ્ઞાન આપીને પણ કહે છે, ચોઈસ આપે છે કે તારી ઈચ્છા જે કરવું હોય તું કરી શકે છે. પછી જો આપણે 9મા અધ્યાયમાં એક શ્લોકની જે પહેલી લીટી છે, આપણે વાત કરી હતી કે ફરીથી 18મા અધ્યાયમાં એ એઝ ઇટ ઇઝ રિપીટ થાય છે. કઈ છે? મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આખી લીટી રિપીટ થાય છે ભગવદ ગીતાની 9મા અને 18મા અધ્યાયમાં. શું કામ? કારણ કે જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે ને એ રિપીટ થાય છે. તો આ જે સાર છે, ભગવદ ગીતાનો સાર છે આ જે છે, એ તો જનરલી આપણને શું જાણવા મળે કે 2.47 જે શ્લોક છે એ કહેતા હોય છે ને લોકો કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો એ કહે છે કે ભગવદ ગીતાનો સાર આ જ છે. પરંતુ આપણે
અત્યાર સુધીનું જે જ્ઞાન જોયું પ્રભુપાદજીના ભાવાર્થો વાંચીને આપણને ખૂબ ક્લિયર થઈ જવું જોઈએ કે ભગવદ ગીતાનો સાર એ નથી. પણ પ્રત્યે અનાસક્ત રહેવું એ તો ભગવાન કહે છે કરવા માટે, પણ એ સાર નથી. સાર શું છે? મન મના ભવ મદ ભક્તો, સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. એ ભગવદ ગીતાનો સાર છે. ભગવાનની ભક્તિને સેવા કરવી, મન છે એ ભગવાનમાં પરોવી દેવું, ભગવાનની ભક્તિમય સેવા કરવી, ભગવાનની અર્ચા વિગ્રહની પૂજા કરવી અને ભગવાનને નમસ્કાર કરવું. એ જ, બીજું કાંઈ ન થાય. તો કૃષ્ણ આપણે વાત કરીને કે અત્યંત કૃપાળુ છે. આપણને કહે છે આમ નમસ્કાર કરવું છે. નમસ્કાર તો કરી શકીશ ને, તો આમ બે હાથ જોડવાના છે, આમ નમસ્કાર તો કરી શકીશ. તો આપણે કહે કે હા નમસ્કાર તો હું કરી જ લઈશ. તો કૃષ્ણ અત્યંત કૃપાળુ છે. આવી રીતે પણ આપણે પોતાનો ઉદ્ધાર કરી શકીએ છીએ. કેવી રીતે? નમસ્કાર કરીશું ને તો કૃષ્ણ વિગ્રહમાં, કૃષ્ણ છે એ સાક્ષાત પોતે વિરાજમાન છે. વિગ્રહ સ્વરૂપે કલયુગમાં બે સ્વરૂપમાં આપણને કૃષ્ણ મળે છે. એક વિગ્રહમાં ભગવાન છે સાક્ષાત, બીજો શ્રીમદ ભાગવતમ એટલે સાક્ષાત કૃષ્ણ છે. અને જયારે નામ પણ લઈએ છીએ ને, આપણે નામ જપ, ભગવાનના નામનો જપ કરીએ છીએ, એ પણ સાક્ષાત કૃષ્ણ છે. એમ કહેવાય છે કે જયારે નામ જપ કરીએ તો આપણી જીવા ઉપર કૃષ્ણ છે એ નર્તન કરે છે. તો પછી ધીરે ધીરે ભગવાનની કૃપા આપણા ઉપર થશે, નમસ્કાર કરીશું અને ધીરે ધીરે એક એક સ્ટેપ આગળ વધીને અનન્ય ભક્તિ સુધી આપણે પહોંચી જશું. એવી રીતે આપણો ઉદ્ધાર થશે. આ પ્રમાણે તો નિશંકપણે મારી પાસે આવી જ ભગવાનના ધામમાં જઈશું આપણે, એની ગેરંટી આપણને ભગવાન છે એ પોતે આપે છે. શું કહે છે આગળ? હું તને આનું વચન આપું છું કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. અહીંયા ફરીથી કહે છે તું મારો પ્રિય મિત્ર છે ને એટલા માટે હું તને આ વચન આપું છું. આપણે પણ કરવાનું શું છે? જે ભગવાને આપણને આદેશ આપ્યું છે, મન મન આપો મત ભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. કેવી રીતે કરીશું? તો જો મન છે ભગવાનમાં લગાડવાનું છે. કેવી રીતે? ભગવાનના નામનો જપ કરીને. પછી મન મના થઈ ગયું. મત ભક્તો કેવી રીતે? તો ભગવાનને ભોગ લગાવીએ, ભક્તિમય સેવા, તો ભોગ લગાવીશું. પછી મધ્યાજી એટલે કે મારી પૂજા કર, આરતી કર, ભગવાનના વિગ્રહની આરતી કરીશું. મંગલા આરતી માટે આપણને બધાને પ્રભુપાદજી કીધેલું છે ને, તો મંગલા આરતી કરીશું, શૃંગાર આરતી કરીશું. આવી રીતે પછી મને નમસ્કાર કર, મામ નમસ્કુરુ, ભગવાનના સમક્ષ. આપણે નમસ્કારના પણ પ્રકારો જોયા હતા. પ્રભુજીઓ જે કરે છે સાષ્ટાંગ નમન, દંડવત પ્રણામ. પછી માતાજીઓ કરે પાંચાંગ નમસ્કાર. અને જે ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખવાવે છે બે હાથ ઊંચા કરીને શરણાગતિનો પ્રણામ. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. શું કહે છે? સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર. ધર્મોનો ત્યાગ એટલે કે હિન્દુ ધર્મ, ક્રિશ્ચન ધર્મ, મુસ્લિમ ધર્મ, આ બધા ધર્મો, એ બધા ધર્મો હતા તે સમયે નહોતા ને, કેવળ અને કેવળ સનાતન ધર્મ જ હતું ને એ સમયે જયારે ભગવદ ગીતા બોલાય છે. તો ધર્મ એટલે કયા ધર્મ છે? આપણે જે કંઈ પણ કાર્યોમાં રત છીએ, આપણને એમ થશે કે ઘણા બધા પાપ કર્મો કર્યા છે, તો હું કરી શકું કે નહીં? ભગવદ ગીતાનું જ્ઞાન લઈ શકું કે નહીં? ભક્તિની સેવા કરી શકીશ કે નહીં? હું તો જે કંઈ પણ કર્યું હોય ને એ બધું હવે ભગવાન કહે છે બધું ત્યાગ કરીને કરવું શું છે? તો ભગવાન કૃષ્ણના શરણમાં આવી જવાનું છે. બસ કૃષ્ણની શરણાગતિ લીધી છે, એ જ ભગવદ ગીતાનો સાર છે. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. માં શુચ, તને ડરવાની જરૂર નથી. અર્જુન કહે છે ને, જો કયા કયા ઉદાહરણો આપેલા છે શરણાગતિ માટે આપણે પહેલા પણ ચર્ચા કરી ગયા છીએ. ગજેન્દ્ર મોક્ષ છે માતાજી, અને બીજું દ્રૌપદી વસ્ત્રાહરણ. દ્રૌપદી છે. ગજેન્દ્ર પણ જયારે પુષ્પ અર્પણ કરે છે ભગવાનને અને શરણાગતિ જયારે સ્વીકારે છે ત્યારે ભગવાન પણ પછી એક ક્ષણની પણ વિલંબ કરતા નથી, તરત જ આવી જાય છે ને એની મદદ કરવા. અને દ્રૌપદી પણ જયારે બે હાથ ઊંચા કરીને ગોવિંદા ગોવિંદા એમ કરીને ભગવાનને બોલાવે છે, તો ભગવાન છે પછી તરત જ આવે છે ને. તો ભગવાનની શરણાગતિ સ્વીકાર કરવાની. ભગવદ ગીતાને જો એક જ શબ્દમાં કહેવું હોય, ભગવદ ગીતાનો અર્થ શું છે? તો ભગવત શરણાગતિ એ ભગવદ ગીતાનો અર્થ છે એક જ શબ્દમાં. પછી શું કહે છે? જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે. જો શું કામ તમને કહેવામાં આવી રહ્યું છે આટલા દિવસોથી કે નવી બેચની ઘોષણા થઈ ગઈ છે, નવી બેચની ડેટ આવી ગઈ છે, તમે બધા સ્ટેટસ ઉપર રાખો. પછી તમારા જે સ્નેહીજનો છે, પ્રિયજનો છે, મિત્ર વર્તુળ છે, બધા સાથે એ શેર કરો. ફેસબુકમાં જે કંઈ પણ સોશિયલ મીડિયા પર તમે એક્ટિવ છો, તો એના પર તમે એ શેર કરી શકો છો. શું કામ કહેવામાં આવે છે? કારણ કે 18.68 અને 69 જેમાં ભગવાન પોતે કહે છે, શું કહે છે? કે આ જે જ્ઞાન છે, કયું જ્ઞાન? જે હમણાં ભગવદ ગીતાનો આપણે જોઈ ગયા છે 18 દિવસમાં, અર્જુન અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ, એ જ છે ને ભગવદ ગીતા.
તો ભગવાન કહે છે આ જે પરમ રહસ્ય જે છે એ કોઈ બતાવે છે, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે તે વ્યક્તિ છે એને શુદ્ધ ભક્તિની પ્રાપ્તિ થાય છે. શુદ્ધ ભક્તિ સિવાય ભગવાનના ધામમાં જવા માટે બીજો કોઈ રસ્તો છે જ નહીં. તો આપણે ખૂબ ક્લિયરલી જોઈ ગયા છીએ ને. તો એ જે વસ્તુ જે આપણને ધામમાં લઈ જઈ શકે એ આપણને પ્રાપ્ત થશે ક્યારે? જયારે ભગવાનના જ્ઞાનનું આપણે પ્રચાર કરીશું ત્યારે. અને અંતે તે મારી પાસે પાછો આવશે એમાં લેશ માત્ર શંકા નથી. શું કામ? આટલા બધા ટીચર્સ છે, વોલન્ટિયર્સ છે, એડમિન છે, એ બધા અહીંયા સેવા આપી રહ્યા છે નિસ્વાર્થ ભાવે. કોઈ પણ અહીંયા 1 રૂપિયાનું પણ ચાર્જ કરતું નથી અને બધા પોતપોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે ને કે સેવા આપવા માટે. શું કામ? કારણ કે ભગવાનનો આ જે વચન છે એને પૂર્ણ કરવા માટે. કે ભગવાન કહે છે ને ભગવાનની ધામની પ્રાપ્તિ આપણને કરાવશે ભગવાન છે, શુદ્ધ ભક્તિ પ્રદાન કરશે. તો આપણી જે સાધના છે સાધના કરી જ રહ્યા છીએ. પ્રભુપાદજી જે બતાવેલું છે. ઘણી વખત એવું થાય કે આપણી સાધનામાં એટલું બળ ન હોય કે ધામ પ્રાપ્તિ થાય, પરંતુ આપણા લીધે આપણા માધ્યમથી કોઈ જો કૃષ્ણ ભાવનામૃતમાં આવે તો પછી એ વ્યક્તિ, જો તમારા લીધે કોઈ વ્યક્તિ છે એ માળા જપ કરતો થઈ ગયો, ધારો કે 16 માળા જપ કરતો થઈ ગયો, તો એને જો ધામ પ્રાપ્તિ થાય તો એ તમારા માટે પ્રયત્ન કરશે કે નહીં? ભગવાન એને પણ લઈ લો ને, કારણ કે ભક્તો છે એ ખૂબ કૃપાળુ હોય છે. તો પછી ભગવાન છે પોતાના ભક્તોનું વચન ક્યારે પણ જવા દેતા નથી. આપણે જોયું ને ભગવાને કીધું હતું કે કોન્તે પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ, મારા ભક્તોનું ક્યારે પણ વિનાશ થતો નથી એવી તું ઘોષણા કર. અર્જુને કીધું હતું ને. શું કામ? કારણ કે ભગવાન પોતાના ભક્તોનું વચન ક્યારે પણ જવા દેતા નથી. અને હજી આગળ કહે છે, શું કહે છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. કૃષ્ણનું પ્રિય બધાને બનવું છે કે નહીં? આપણા બધાને કૃષ્ણ પ્રિય બનવું છે ને? હરે કૃષ્ણ બનવું છે ને બધાને કૃષ્ણનું પ્રિય? તો આપણે પણ કરવું શું પડશે? તો ભગવાનનું આ જે મિશન છે, આ પ્રભુપાદજીનો, ચૈતન્ય મહાપ્રભુનો હરિનામ સંકીર્તન, તો એ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર, તો એમાં આપણે પણ આપણા તરફથી જે યોગદાન થઈ શકે એ આપવાનો પ્રયત્ન કરીએ. સ્ટેટસ ઉપર રાખો અથવા તો તમને પણ જો રસ હોય તમે કરી શકો. એડમિનની સેવા આપી શકો તો જરૂર છે. જો આપણી ત્યાં ટીચરની પણ જરૂર છે. તમે લેવલ 2 માં આવો અને જ્યારે તમારી સાધના સારી રીતે થઈ જશે તો તમે ટીચિંગ માટે પણ તમે કહી શકો છો. જેને પણ રસ હોય સંપર્ક કરી શકે છે. મને જણાવી શકો છો અથવા તો જિગ્નેશ પ્રભુજીને તમે જણાવી શકો છો. એડમિન કોર્સની સેવા તમે આપવા ઈચ્છો તો પણ તમે જણાવી શકો છો. કારણ કે બીજા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું ને, સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, કે ભગવાન નાની નાની સેવાઓ છે એ યાદ રાખે છે. તો નાની નાની સેવાઓ છે આપણે જો કરીશું તો કૃષ્ણ છે એ યાદ રાખે છે. કૃષ્ણ માટે કર્મ કરીએ આપણે, અને આપણા તરફથી જે થઈ શકે નાની નાની સેવાઓ. કાંઈ ન થઈ શકે તો આપણી બધા પાસે જે ખૂબ ઇમ્પોર્ટન્ટ અને સરખા પ્રમાણમાં આપેલી વસ્તુ છે સમયનું દાન તો આપી શકીએ ને. વારંવાર ભગવદ ગીતાનો લેવલ 1 નો કોર્સ કરવાનો, કારણ કે એક વખતમાં બધું સમજાઈ જાય એવું જરૂરી નથી ને. દિવ્ય જ્ઞાન છે આ. તો એના માટે તો જો તમને કોઈ ચાર્જ પણ કરવામાં આવતો નથી, એ તો આપણે ખૂબ ઇઝીલી કરી શકીએ ને, એ કરો. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે આટલા દિવસોથી જે કરી રહ્યા છીએ, ભગવદ ગીતાનું જે જ્ઞાન લઈ રહ્યા છીએ, એના ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, તો આપણે બધા શું કરી રહ્યા છીએ? આપણે બધા બુદ્ધિથી શ્રી કૃષ્ણની પૂજા કરી રહ્યા છીએ. હમણાં ભગવાને કીધું ને કે મધ્યાજી મારી પૂજા કર, તો આપણે પણ બુદ્ધિથી ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. જો શ્રવણમનું કેટલું ઇમ્પોર્ટન્સ છે. આપણે કુંતી મહારાણીની વાત કરી હતી ને, શ્રીમદ ભાગવતમાં કહે છે કે જે શ્રવણ કરશે તમારા ગુણ રૂપ લીલાનો, એનો પણ ઉદ્ધાર થઈ જશે. અને અહીંયા છે ભગવાન પોતે કહે છે, શું કહે છે કે જે સાંભળવાની ક્વોલિટી પણ ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. ક્વોલિટી શું હોવી જોઈએ? એક તો શ્રદ્ધા આપણા અંદર કૃષ્ણ પ્રત્યે ખૂબ હોવી જોઈએ, અને દ્વેષ રહિત થઈને. કૃષ્ણથી આપણે બધાએ દ્વેષ કર્યો છે, ઈર્ષા કરી છે, જેના કારણે આપણે અહીંયા આવ્યા છીએ ને. તો હવે જયારે સાંભળીએ છીએ તો દ્વેષ રહિત થઈને શ્રદ્ધાપૂર્વક સાંભળીશું. કેવળ સાંભળવાથી કૃષ્ણ કહે છે શું થશે? તો પાપમાંથી મુક્તિ આપણને મળી જશે અને પુણ્યાત્માઓના જે શુભ લોકો છે એની પ્રાપ્તિ થશે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત. અચ્યુત એટલે અચ્યુત તો અર્થ શું થાય છે? ચૂક્યા સિવાય હાજર થાય. ગજેન્દ્ર મોક્ષમાં હાજર થાય છે ને માતાજી. હા, ભગવાન છે એ પોતાના જે માયાથી પર છે અચ્યુત.
અચ્યુત અર્થ એક થાય છે કે જે ચ્યુત થતા નથી, ચૂકતા નથી. તો ભગવાન પોતાની ભક્તોની મદદ કરવામાં ક્યારે પણ ચૂકતા નથી. એટલા માટે હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત તથા દૃઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. ભગવાન શ્રેષ્ઠ શિક્ષક છે, કારણ કે કીધું હતું ને, યથેચ્છસી તથા કુરુ, જેવી તારી ઈચ્છા એવું કર. પરંતુ અર્જુન પણ શ્રેષ્ઠ શિષ્ય છે. કેવી રીતે? કારણ કે કહે છે કે કરીશે વચનમ તવ, તમે જે કહી રહ્યા છો એ હું કરવા તૈયાર છું. તો અર્જુન અને કૃષ્ણ વચ્ચે આ જે ભગવદ ગીતાનો જે જ્ઞાન છે, જે ચર્ચા છે, એ 45 મિનિટમાં પૂર્ણ થઈ ગઈ હતી અને અર્જુનજી યુદ્ધ માટે તૈયાર થઈ ગયા હતા. પરંતુ આપણને તો આ જ્ઞાન છે એ લેવા માટે ઘણો આપણનો સમય આપણને લાગે છે. પરંતુ આ જે લેવલ 1 માં પણ આપણે જે જ્ઞાન લીધું, તો આપણે પ્રેક્ટિકલી કેવી રીતે ભગવાનનું જે કહેવું છે, મન મના ભવ મદ ભક્તુ, ભગવદ ગીતાનો સાર, એને આપણે પ્રેક્ટિકલી ડે ટુ ડે લાઈફમાં કેવી રીતે આપણે અપ્લાય કરી શકીએ એ આપણે શીખ્યા છીએ લેવલ 1 માં. તો જરૂરથી કોશિશ કરો કે તમે બધા પણ ભોગ ધરાવો ભગવાનને. એની નાની નાની સેવાઓ છે આપણે કરી શકીએ ને, ભક્તિની સેવાઓ. એક માળાનો જપ કરી શકીએ કે નહીં? ખૂબ ઇઝીલી કરી શકીએ. એકાદશીનો વ્રત કરવાનું એ પણ કરી શકીએ છીએ. તો જરૂરથી એ કરવા માટે પ્રયત્ન કરો. સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. સંજયજી છે એ પણ પોતાના ગુરુને અહીંયા યાદ કરી રહ્યા છે. જો એ પણ શિષ્યની એક ક્વોલિટી હોય છે કે નહીં, કે ગુરુને શ્રેય આપવું, ગુરુને યાદ કરવું. તો ગુરુને અહીંયા પોતાના યાદ કરે છે કે એમની કૃપાથી મને આ જે મોકો છે એ મળ્યો છે અને આ સંવાદ ને હું આ જે દિવ્ય જ્ઞાન છે એને હું સાંભળી શક્યો છું. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. સંજય જણાવે છે. પછી આગળ હજી કહે છે, શું કહે છે? યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહી છે, એવું મારું મત છે. યુદ્ધ શરૂ થવાના પહેલા જ આ ભગવદ ગીતા બોલાય છે. અને અહીંયા સંજયજી છે ધૃતરાષ્ટ્રને કેટલું ક્લિયર કહી દે છે ને કે જ્યાં કૃષ્ણ છે, જ્યાં અર્જુન છે, ત્યાં વિજય છે એ નક્કી છે. તો પણ ધૃતરાષ્ટ્ર છે એની ઈચ્છા છે કે આ યુદ્ધ થવું જોઈએ અને એના પુત્રોનું વિજય થવું જોઈએ. નથી જાણી શકતા. આટલું બધું જ્ઞાન સાંભળે છે. આપણે પણ જયારે ભગવદ ગીતાનું જ્ઞાન સાંભળીશું પરંતુ ભગવાનમાં શ્રદ્ધા હશે નહીં. હમણાં ભગવાને જણાવ્યું ને, ઈર્ષા રહિત થઈને, શ્રદ્ધા રહિત થઈને જયારે પણ જ્ઞાન લઈશું તો કોઈ એનો ફાયદો રહેશે નહીં. ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને, દ્વેષ રહિત થઈને જયારે આ જ્ઞાન આપણે લઈશું તો જ આપણને એનું જે અલ્ટિમેટ ગોલ છે એ આપણે આપણો સાધ્ય કરી શકીશું ભગવદ ગીતાનું જ્ઞાન લઈને. તો આપણે પણ એ જ રીતે શ્રવણમ કરવાની કોશિશ કરવાની છે. તો લાઈફ લેસન આપણને મળે છે. જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. જો કોઈ પણ સમય કૃષ્ણ આપણી સાથે કેવી રીતે રહી શકશે? તો આપણે જે નામ જપ લઈએ છીએ તો નામ પ્રભુ એને કહેવાય છે, સાક્ષાત કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરી રહ્યા છે, એ પણ સાક્ષાત કૃષ્ણ ત્યાં હાજર છે. અને અર્ચા વિગ્રહમાં ભગવાન કૃપા કરીને અર્ચા વિગ્રહમાં સાક્ષાત પોતે વિરાજમાન છે. આવી રીતે આપણે કલયુગમાં છીએ તો પણ કૃષ્ણને આવી રીતે આપણે સાથે તો છે જ કૃષ્ણ. પરંતુ જો આપણે જ્યારે પણ આપણે કોઈ પણ પરિસ્થિતિમાં છીએ તો આપણે જો ભક્તિમય સેવા કરતા હોઈએ ને તો આપણને ખ્યાલ આવશે કે કૃષ્ણનો સાથ આપણને કેવી રીતે રેસિપ્રોકેટ કૃષ્ણ આપણી સાથે કરે છે અને આપણને સાથ આપે છે. ભગવાનનું નામ આપણે લઈ રહ્યા છીએ ને એ જ આપણા ઉપર કૃપા છે ભગવાનની. તો જ ભગવાનનું પવિત્ર નામ આપણે જીવવા ઉપર આવી શકે છે. તો મહત્વના જે સંદેશા આપણે શીખ્યા છે કયું છે? એક તો આપણે આત્મા છીએ. બીજા જ અધ્યાયમાં જ્ઞાન લીધું કૃષ્ણ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. કોણ છે? કૃષ્ણ છે. કરવું શું છે? મૂળમાં પાણી રેડવું છે. ભગવાનને આપણે ભજીશું, ભગવાનની ભક્તિ કરીશું તો બધા જ દેવી દેવતાઓને પણ સંતોષ થઈ જશે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. આના સિવાય તો કોઈ રસ્તો છે જ નહીં. તો કરવાનું શું છે? ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે. આની સાથે આપણું 18મો અધ્યાય પણ પૂર્ણ થાય છે. આ અધ્યાય થોડું લાંબુ છે. ખ્યાલ છે આપણને બધાને કે સૌથી વધુ જે શ્લોકો છે બીજા અધ્યાયમાં 72 અને આ અધ્યાયમાં 78 સૌથી લાંબો અધ્યાય છે, એટલા માટે ટાઈમ છે થોડુંક વધારે જાય છે, તો હું ક્ષમા પ્રાર્થી છું. અને ખૂબ ખૂબ આભાર તમારો બધાનો કે તમે બની રહ્યા છો 18 દિવસ સુધી અને આ જ્ઞાન યજ્ઞમાં તમે છે અમારો પૂરેપૂરો સાથ આપ્યો છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવને